हरे कृष्ण। हरे कृष्णा वेलकम। प्रभु जी। हरे कृष्ण हिरणमय केसरी माता जी, रतिलाल ठक्कर प्रभु। हरे कृष्ण प्रभु हरे जी। कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण अंकिता माता कृष्ण जी, प्रभु दीप्ति माता जी, यशवी माता जी। हरे कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण। વચ્ચે ક્લાસ હરે કૃષ્ણ માં ગેપ પ્રભુજી, હતો ને દંડવત એક પ્રણામ. શોભના માતાજી હરે કૃષ્ણ, 1 મહિનાનો ક્લાસમાં ગેપ હતો ને, તો યશવી હા, માતાજી નું હરે કૃષ્ણ મને મોકલાવે વોટ્સએપમાં રેકોર્ડ કરીને. બાળકો યાદ રાખે ભગવાનના ભક્તોને અને ભગવાનનું નામ ને ખૂબ આનંદ થાય આપણને. યસ હેતલ માતાજી હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી તમે ખૂબ જ યાદરો એવા છો. તમારા ગુણ જ એવા છે પ્રભુજી ઓલ કે ગ્લોરીઝ તમે ટુ શિલા હર પ્રભુપાદ, હંમેશ ઓલ યાદ ગ્લોરીઝ ટુ રાખો માય દિવસમાં. ગુરુ મહારાજ. હરે મારા ગુરુ કૃષ્ણ. મહારાજની કૃપા છે. હરે કૃષ્ણ. ભાવિન પ્રભુ આવી ગયા છો તમે? ઓકે, નોટ જોઈન હરે યેટ. કૃષ્ણ પ્રભુ, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. તમારે આવીને એન્ડરેજ કરી દેવો પ્રભુ તરત જ, એટલે હું તમને કોસ્ટ બનાવી દઉં. હા પ્રભુ. ડન પ્રભુ. નાવ યુ આર કોસ્ટ. જંકના માતાજી હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર યોર સેવા જંકના માતાજી. એન્ડ હરે કૃષ્ણ. રસેન્દુ ત્રિવેદી પ્રભુ હરે કૃષ્ણ. એન્ડ મોહનસિંહ વાલસી બારિયા પ્રભુ વેલકમ. हरे कृष्ण प्रभु जी, दंडवत અંકિતા प्रणाम। માતાજી ને ત્યાંથી પ્રભુજી છે. હરે કૃષ્ણ પ્રભુ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. વેલકમ પ્રભુ. બેલા માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચંદ્રિકા માતાજી, હરે નમ્રતા માતાજી. હરે હરિ બોલ. હરિ બોલ. જિજ્ઞાસા માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિ બોલ. થેન્ક યુ બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. તમે તમારું માઇક હવે મ્યુટ કરી દેજો અને આપણે ભગવદ્ ગીતાના પન્નાઓ ઉપર જઈ રહ્યા છીએ. ગઈકાલે આપણે ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય કમ્પ્લીટ કર્યો છે અને આજે આપણે ચર્ચા કરીશું ભગવદ્ ગીતાના બીજા અધ્યાયની. બરાબર? યસ. પણ બીજા અધ્યાયની ચર્ચા કરતા પહેલા प्रभु जी, दंडवत प्रणाम। દંડવત પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ. વેલકમ. નાના નાના ભક્તો જોડાઈ ચુક્યા છે, નાનાથી લઈને મોટા ભક્તો, બધી કેટેગરી આપણા ક્લાસમાં છે. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ શોભા માતાજી, સોરી સ્વભક્તિ શ્રીયા માતાજી, વેલકમ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. હર્ષા માતાજી વેલકમ. હરે કૃષ્ણ. નૈના માતાજી હરે કૃષ્ણ. ઓકે, શરૂઆત કરીશું. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ. ચાલો શરૂઆત કરીએ. ભાવિન પ્રભુ બેકગ્રાઉન્ડ નોઇસ નું ધ્યાન રાખજો. જંકના માતાજી. ઓકે, સ્ક્રીન શેર કરું છું તમારી સાથે. હરે કૃષ્ણ ઓકે. પ્રભુજી. હરે કૃષ્ણ પુષ્પા માતાજી, વેલકમ. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ. વેલકમ. બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. તો મારી સ્ક્રીન વિઝિબલ છે? તમને રાધા ગોવિંદજીના દર્શન થઈ રહ્યા છે? હરિબોલ. હા પ્રભુજી. હા પ્રભુ. હરે કૃષ્ણ. હા પ્રભુ, થાય છે. ઓકે, થેન્ક યુ. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. ગુરુ શિષ્ય આપણી ગુરુ આચાર્ય પરંપરાને પ્રણામ કરીએ અને મંગલાચરણથી શરૂઆત કરીશું. હવે જે લોકો ફર્સ્ટ ટાઈમ જોડાયા હોય અને કદાચ મંગલાચરણ વિશે ખ્યાલ ના હોય, બરાબર, નીચે ગુજરાતીમાં ટ્રાન્સલેશન લખેલું આવશે સંસ્કૃતની નીચે. જરૂરથી તમે સાથે સાથે વાંચતા જજો. મંગલાચરણ એટલે ખબર ને, કોઈ પણ આપણે સારું કામ કરીએ તો મંગળતાને આવકારી. રાઈટ? તમારે ત્યાં કોઈ સારું કામ થાય, ધારો કે લગ્ન, બરાબર, તો પેલા શું કરીએ? મંગળતાને આવકારી. ગણેશ સ્થાપન પેલા કરીએ. લગ્ન વિધિ પછી હોય, સૌથી પહેલા શું થાય? ગણેશજીને આવકારીએ. બરાબર. તો એવી રીતના આ પણ સૌથી મંગળ કામ છે જીવનનું. જેમ જેમ તમે ભગવદ્ ગીતા સમજશો પછી તમને ખબર પડશે કે ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન થવું, 18 દિવસ પૂરા કરવા એ કોઈ સામાન્ય વસ્તુ નથી. 7મા અધ્યાયમાં તમારા માટે 2 શ્લોક ભગવાન બોલે છે, પણ હું કહીશ ત્યારે જ્યારે તમે 7મા અધ્યાય સુધી કન્ટિન્યુટી જાળવો તો. બરાબર? શરૂઆત કરીશું. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજી મહારાજના ચરણોમાં વંદન કરીએ. શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ
સાધ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગે શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे તમને બધાને એમ થતું હશે નવા પાર્ટિસિપેન્ટ ને કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્ર બોલે તો બે હાથ શું કામ ઊંચા કરવાના? તમને ખબર છે ઓલા આપણે મૂવી જોતા હોય બરાબર, પછી પોલીસ આવે અને જે ગુનેગાર હોય બરાબર એની સામે ગન તાકીને શું કે હેન્ડ્સ અપ બરાબર, પછી ગુનેગાર હોય શું કરે? બે હાથ ઊંચા કરે. જેમ જેમ ભગવદ ગીતા વાંચશું ને ખબર પડશે કે આપણે પણ એક ગુનેગાર છીએ. ભગવાનથી વિદ્રોહ કરીને આ જગતમાં આપણે આવ્યા છીએ. તમારો ને મારો જન્મ આ જગતમાં થવો બરાબર એ ભગવાન સાથેનો એક વિદ્રોહ છે બરાબર. તો જયારે ભગવાનના આપણે નામ લઈએ તો સરેન્ડર શરણાગતિ બરાબર. જયારે જે વિલન હોય એ પોલીસને શરણાગત કરે ને બધું ગન નીચે મૂકી દે, એમ આપણે આપણી બધી ગન નીચે મૂકી દેવાની. ભૌતિકતાની ગન હાથમાં લઈને બેઠા હોય ને બધી ઉપાધિઓ બરાબર, હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું ખૂબ ધનવાન છું બરાબર, હું નેતા છું, વોટ એવર જે કઈ એ બધી ગન નીચે મૂકી દેવાની. સરેન્ડર, હું તમારો દાસ છું, તમે મારા સ્વામી છો બરાબર ને. એટલા માટે આપણે બે હાથ ઊંચા કરીએ. શરૂઆત કરીશું. તો બીજો અધ્યાય ગીતાનો સાર. મને ખૂબ આનંદ થાય છે તમે બધાએ ગઈકાલનો પેલો અધ્યાયનું રેકોર્ડિંગ જોયું હશે. ઘણા બધાએ લાઈવ જોઈન કર્યું હતું, ઘણા બધાએ રેકોર્ડિંગ જોયું હશે. ના જોયું હોય તો પેલો અધ્યાયનું રેકોર્ડિંગ જરૂરથી જોઈ લેજો. રેકોર્ડિંગ તમને અવેલેબલ થઈ જશે. ભાવિન પ્રભુ તમને અવેલેબલ કરાવી દેશે ગઈકાલનું રેકોર્ડિંગ. કારણ કે ગઈકાલનો અધ્યાય છે બીજા અધ્યાયનો પાયો છે, એટલે પાયો મજબૂત હોવો જરૂરી છે. ઓકે, હવે ગીતાનો સાર બીજો અધ્યાય. ઘણા બધા ભગવદ ગીતામાં તમે આ અધ્યાયનું નામ સાંખ્ય યોગ વાંચ્યું હશે મોટા ભાગે, પણ પ્રભુપાદની ભગવદ ગીતામાં એ અધ્યાયનું નામ છે ગીતાનો સાર. કારણ કે સાંખ્ય નો મતલબ છે આત્મા અને પરમાત્મા, અથવા આત્મા અને શરીરનું પૃથ્કરણાત્મક જે જ્ઞાન છે, એનાલાઇટિકલ નોલેજ બરાબર, એને કહેવાય સાંખ્ય યોગ. પણ બીજા અધ્યાયમાં આમ જોઈએ તો સાંખ્ય યોગના શ્લોકો 11 થી લઈને 30 સુધીના બરાબર. પછી તો બીજું ઘણું બધું છે. બીજો અધ્યાય એટલે આગળ આખી ભગવદ ગીતામાં મોટી મોટી જે કઈ ચર્ચાઓ થશે એ બધું બરાબર. બીજા અધ્યાયની અંદર નિષ્કામ કર્મયોગ પણ છે. બીજા અધ્યાયની અંદર ભગવાન સકામ કર્મયોગ પણ આપે છે. બીજા અધ્યાયની અંદર ભગવાન ભક્તિ યોગને પણ ટચ કરે છે બરાબર. તો આગળ જે કઈ ચર્ચાઓ થશે એ બધું બીજા અધ્યાયમાં છે. એટલે ગીતાનો સાર. સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર ઓફ શ્રીમદ ભગવદ ગીતા. અચ્છા, ફર્સ્ટ લોંગેસ્ટ ચેપ્ટર કયું? આખી ભગવદ ગીતામાં સૌથી મોટો અધ્યાય કયો ભાઈ? બોલો બોલો. કયો? હા, ગાયત્રી માતાજી, 18મો અધ્યાય. તો પેલા અધ્યાયનું નાનું એવું રિકેપ કરી લેવું છે. શું હતું પેલા અધ્યાયમાં? હેન્ડરેસ કરો. પેલા અધ્યાયમાં શું ભણ્યા હતા? હેન્ડરેસ કરો. કમ ઓન, ફાસ્ટ. સમય ઓછો છે, અધ્યાય બહુ લાંબો છે, મારે તમને ઘણું બધું ભણાવવાનું છે. દીપ્તિ માતાજી ચલો. હરે કૃષ્ણ. પેલા અધ્યાયમાં દુર્યોધન, અર્જુન અને ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ વિશે જોયું, અને ઓકે, અર્જુનના યુદ્ધ ન કરવાના કારણો જોયા. ડન. ચાલો નેક્સ્ટ. જિજ્ઞાસા માતાજી બોલો. અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો બોલો. કમ ઓન ફાસ્ટ. યસ, હરે કૃષ્ણ. બોલો બોલો બોલો.
1 2 3 4 5 ચાલો પાસ ઓન. હરે કૃષ્ણ પ્રભુજી. કિરણબેન વસોયા માતાજી બોલો. ચલો, અર્જુનને શું કામ કરુણા યુદ્ધ કોઈ નથી કરવું? કરુણા કોઈ હમ. આનંદ નથી, પાપ, હમ કૌટુંબિક હમ પરંપરાઓ અને અનિર્ણયતા. અનિર્ણયતા બીજા અધ્યાયમાં, પેલા અધ્યાયમાં 4 કારણ. પેલા અધ્યાયને બહુ સરળ ભાષામાં કહી દેવું હોય તો ફટાફટ, કમોન શશી માતાજી. અર્જુન વિષાદ યોગ. હા, એ તો એનું ટાઇટલ છે. પણ પેલા અધ્યાયમાં મોટા મોટા કન્ટેન્ટ શું આવે? મોટું મોટું કન્ટેન્ટ એટલે શું? તો કે ભાઈ ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ, દુર્યોધનની મનોસ્થિતિ અને અર્જુનની મનોસ્થિતિ. ડન. એક આ. બીજું સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનને યુદ્ધ નથી કરવું, એના 4 કારણો જે તમે કીધું. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય અને કૌટુંબિક પરંપરાનો નાશ. અને બીજા અધ્યાયના 6થા શ્લોકનું એક કારણ છે અનિર્ણયતા. તો આવી રીતના અર્જુનને યુદ્ધ નથી કરવું, આવા એના 5 કારણો આપ્યા. ભગવાન યુદ્ધ નથી કરવું. અચ્છા, બીજા અધ્યાયને શોર્ટ એન્ડ સ્વીટ એક વાક્યમાં આખો બીજો અધ્યાય સમજાવી દેવો, તમે કઈ રીતના સમજાવશો? હેન્ડ રેઝ કરો. જેમ તમે કીધું પેલા અધ્યાયમાં આટલું આટલું આવે, હવે તમને કોઈ પૂછે ભાઈ બીજા અધ્યાયમાં શું આવે? યસ વિક્રમી પ્રભુ બોલો, બીજા અધ્યાયમાં શું આવે ભાઈ? હરે કૃષ્ણ પ્રભુજી. બીજા અધ્યાયમાં આપણે શરીર નથી, આત્મા છીએ, આત્માનું જ્ઞાન અને ઓકે. ભગવાને જે અર્જુને જે 5 દલીલો કરેલી એનો જવાબ. હા, બરાબર. એકદમ પરફેક્ટ આન્સર આપવો હોય તો એટલું કહી શકાય કે પેલા અધ્યાયમાં અર્જુનના ઉઠેલા જે પ્રશ્ન છે, બરાબર, એ 5 પ્રશ્નોનો જવાબ એટલે બીજો અધ્યાય. ડન થઈ ગયું. બીજો અધ્યાયમાં આ જ છે. અર્જુને જે દલીલો રજૂ કરી, બરાબર, કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા, આ 5 જે દલીલ રજૂ કરીને ભગવાનની સામે, ભગવાન યુદ્ધ નથી કરવું, તો ભગવાન એ 5 દલીલનો જવાબ આપે એટલે બીજો અધ્યાય પૂરો. આટલું જ છે. એટલે શ્રીમદ ભગવદ્ ગીતાને ગ્રંથોનો રાજા કહેવામાં આવે છે. શું કામ ગ્રંથોનો રાજા કહેવામાં આવે છે ભાઈ? ગ્રંથરાજ વાય? તો કે અહીંયા જે નોલેજ છે કેવું છે? ક્વેશ્ચન આન્સર, ક્વેશ્ચન આન્સર. વેલકમ શિવમ પંડ્યા પ્રભુ, હરે કૃષ્ણ. નલિનીબેન રાવલ માતાજી, હરે કૃષ્ણ. ભાનુબેન કાવઠિયા માતાજી, યસ, હરે કૃષ્ણ પ્રભુ. અર્પણ બારિયા પ્રભુ, હરે કૃષ્ણ, વેલકમ. અને રીટાબેન મકવાણાજી, જેના વિડીયો ચાલુ છે મને દેખાઈ રહ્યા છે, બરાબર, યસ, થેન્ક યુ. એન્ડ બાકી બધા એને એડ્રેસ થઈ ગયું. હરે કૃષ્ણ, વેલકમ. તો આપણે ચર્ચા કરી રહ્યા હતા શું કામ ગ્રંથરાજ કહેવાય? કારણ કે અહીંયા ક્વેશ્ચન આન્સર, ક્વેશ્ચન આન્સર, ક્વેશ્ચન. અર્જુનને પ્રશ્ન થયો, ભગવાનને પૂછી લીધું, ભગવાને જવાબ આપ્યો, અર્જુને ફરીથી એમાંથી નવા પ્રશ્ન લઈને આવ્યા, ભગવાને ફરીથી જવાબ આપ્યા, ફરીથી અર્જુન એમ થયું કે નહીં, હજી આને થોડું ડિટેલમાં જાણવું છે, તો ફરીથી ક્વેશ્ચન પૂછ્યા અને ભગવાને ડિટેલમાં આન્સર આપ્યા. આમ કરતા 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 પ્રશ્ન જવાબ કરતા કરતા 18મા અધ્યાય સુધી આ ભગવદ્ ગીતા લંબાઈ. આમ જોવા જઈએ તો ભગવદ્ ગીતા બીજા અધ્યાયમાં પૂરી થઈ જાય છે. ભગવાનને એકચ્યુઅલી અર્જુનને જે કંઈ જ્ઞાન આપવું હતું એ બધું જ જ્ઞાન બીજા અધ્યાયની અંદર અર્જુનને પીરસી દેવામાં આવે છે. છતાં અર્જુન આગળ પ્રશ્ન પૂછે છે, વાય? શું કામ? અર્જુનને નથી સમજાણું એટલા માટે? શું લાગે છે? નહીં, અર્જુનને નથી સમજાણું એટલા માટે નહીં, તમને ને મને સમજાય એમ નથી ખાલી બીજું અધ્યાય વાંચવામાં. એટલે અર્જુન આપણા બધાના રિપ્રેઝેન્ટેટિવ બની અને આપણા મનમાં ઉઠતા પ્રશ્ન ભગવાનને સાક્ષાત પૂછી લે છે. ભગવાન થોડું ડિટેલમાં જઈએ હજી, બરાબર. તો ઘણાને એમ થાય કે અર્જુન તો ડરપોક છે, એ તો વિષાદમાં પડી ગયા, સામે કર્ણ હતા એટલે ડરી ગયા, સામે ભીષ્મ હતા એટલે ડરી ગયા. નહીં, બરાબર ભગવદ્ ગીતા વાંચો તો તમને ખ્યાલ આવશે કે અર્જુન છે વિષાદમાં ખરેખર નથી, ભગવાને યોગ માયામાં મૂક્યા છે. જયારે તમે લોકો ભક્તિ શાસ્ત્રી લેવલ 5 માં આવશો ને ત્યારે કન્સેપ્ટ એકદમ ક્લિયર હશે, દૂધ જેવું, બરાબર. એકચ્યુઅલી ભગવાનની 2 મહત્વની શક્તિ છે, યોગ માયા અને મહામાયા. તમે અને હું બધા કઈ શક્તિની અંડરમાં કામ કરીએ છીએ? બોલો બોલો બોલો, કઈ શક્તિ? મહામાયા. અને ભગવાન એના પરમ ભક્તોને યોગ માયા શક્તિમાં મૂકે. કારણ કે ભગવાનને કઈ લીલા કરવી હોય, ભગવાનને કઈ જ્ઞાન આપવું હોય તો કઈ રીતના આપી શકે ભાઈ? બરાબર. તો એના ભક્તોને રિપ્રેઝેન્ટેટિવને મોકલે, એમને યોગ માયામાં મૂકે, પ્રશ્ન પૂછાવડાવે, ભગવાન લીલા કરે. તમે જો ભગવાન કૃષ્ણ વ્રજમાં આવ્યા, બરાબર, કેટલા બધા અસુરોને મારી નાખ્યા. નાના એવા તો 6 દિવસના હતા તો પૂતનાનો વધ કરી દીધો. 11 વર્ષ સુધી કેટલા બધા અસુરોનો વધ કર્યો, કોઈ પણ શસ્ત્ર વગર.
બરાબર. છતાં પણ વ્રજવાસીઓને ખબર ના પડે કે આ ભગવાન છે. શું કામ? જો બધાને ખબર પડે, વિચાર કરો કે યશોદા માતાને ખબર પડી જાય કે આ મારો લાલો એ જ કૃષ્ણ છે ને એ જ નારાયણ છે, આ ખબર પડી જાય તો કઈ રીતના લાકડી લઈને પાછળ દોડે માતા યશોદા? ખબર પડી જાય કે ના, આ તો ભગવાન છે, કઈ રીતના દોડે? બરાબર. તો ભગવાન હંમેશા એના ભક્તોને યોગ માયામાં મૂકી દે, ભૂલવાડી દે. એનું ભગવત તત્વ ભગવાન એના પરમ ભક્તોની સામે પ્રગટ નથી કરતા જ્યારે લીલા કરવી હોય ત્યારે. એમ આયા અર્જુનને યોગ માયામાં મૂકે છે, જેથી અર્જુન પ્રશ્ન પૂછી શકે અને એ પ્રશ્ન અને જવાબનો જે દોર ચાલે ને એમાંથી તમારા ને મારા બધા પ્રશ્નોના જવાબ મળી જાય. એક સરસ મજાનો પ્લાન છે ભગવાન અને એના પરમ ભક્તનો. બરાબર. તમે જો કે જ્યારે કૃષ્ણએ કંસનો વધ કરી નાખ્યો, બરાબર, એક જ મુક્કો માર્યો. તમને ખબર છે કંસ કેટલો શક્તિશાળી હતો? બરાબર. ત્રિલોક, ઉપરના લોક, નીચેના લોક, બધા કંસથી થરથર કાપે. બરાબર. એટલો બધો શક્તિશાળી હતો. બરાબર. ખૂબ શક્તિશાળી. એના સસરા જરાસંઘ, કેટલું બળ છે જરાસંઘની અંદર ખબર છે? 10,000 હાથી જેટલું બળ છે. બરાબર. 10,050 ટનની તો ખાલી ગદા ધરાવે. શાસ્ત્ર ખોલીને એકવાર વાંચો. તમને એમ લાગે કે આ તો બહુ વધારે થઈ ગયું. 10,050 ટન, સોરી 1,050 ટન ની ગદા. કોણ? જરાસંઘ. અને એનો આ જમાઈ છે કંસ. ખૂબ શક્તિશાળી, ખૂબ પાવરફુલ. ખાલી એક જ મુક્કો મારે, કામ પૂરું, ફિનિશ્ડ. બરાબર. તો આ થયા પછી કૃષ્ણના મિત્રો એમ કે છે કે ભાઈ કંસને મારવો એ શું મોટી વાત છે? ચારણું મુષ્ટિને મારવો શું મોટી વાત છે? મારી સાથે બબે હાથ કર ને તો ખબર પડે. કોણ કે છે? કૃષ્ણના સખા મધુમંગલ ને એ બધા. બરાબર. મારી સાથે બબે હાથ કર. બરાબર. એમ કરીને અંદર કૂદી જાય છે અખાડામાં. કૃષ્ણને કે આવો. બરાબર. તો કૃષ્ણ અને એના મિત્રો બે ફાઇટ કરે છે અને કૃષ્ણને એના મિત્રો ખંભે રાખીને કૃષ્ણને પટકી દે છે. કૃષ્ણ હારી જાય છે. આને કહેવાય યોગ માયા. સમજી જ ના શકે કે આજે કંસને મારી શકે છે, મારું તો શું આવવાનું હતું આની સામે? સમજી ના શકે. રામચંદ્રજી આવ્યા, કેટલા બધા વાનરોની સહાયતા લીધી, કેટલા બધા દિવસ યુદ્ધ ચાલ્યું રાવણને મારવા. શું લાગે રાવણને મારવા માટે રામચંદ્રજીને બીજાની સહાયતાની જરૂર પડે? શું લાગે? પોતે જ ભગવાન છે, પોતે જ ઈશ્વર છે, પોતે જ પરમાત્મા તરીકે હૃદયમાં બેઠા છે. તો રાવણના હૃદયમાં નથી બેઠા? બેઠા છે ને. તો ત્યાં વૈકુંઠમાં બેઠા બેઠા, અયોધ્યામાં બેઠા બેઠા ખાલી ભગવાન ઈચ્છા કરે તો રાવણનું મૃત્યુ થાય, પણ એ નથી કરતા. વાય? તો કેમ ખબર પડે રામાયણ શું હતી? કઈ રીતના આપણે ચર્ચા કરે? આજે પણ આપણે લોકો રામાયણ જોઈએ છીએ, રામાયણ વાંચીએ છીએ. બરાબર. રામચંદ્રજીના ભક્તો એમની કથા સાંભળે છે. બરાબર. એકદમ ભાવમાં આવી જાય છે. હવે એ પ્રસંગ ના બન્યો હોત તો આજે કથા કેમ સાંભળે? તો ભગવાન કૃષ્ણ, ભગવાન રામચંદ્રજી, ભગવાન વિષ્ણુના જેટલા પણ ઇન્કાર્નેશન આવે છે, માત્ર ને માત્ર લીલાઓ કરવા માટે, એના ભક્તોને યોગમાયામાં મૂકીને, જેથી એની કથા આપણે સાંભળી શકીએ. ડન. અર્જુનનું ગ્લોરિફિકેશન આપણે આગળ જોઈશું. ઓકે. તો અર્જુનને યુદ્ધ ના કરવાના 5 કારણો તમે લોકોએ જે કીધા, બરાબર. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. આ તમારો પહેલો અધ્યાય થઈ ગયો. હવે આપણે જે બીજા અધ્યાયની ચર્ચા કરી છે, આ એક જ સ્લાઇડ આખો બીજો અધ્યાય છે. આ એક સ્લાઇડ તમારી સામે અત્યારે છે. કરુણાના જવાબમાં મૂળ આજે આપણે 5 વિભાગની ચર્ચા કરવી છે. પાર્ટીશન. મેં તમને ગઈકાલે કીધું હતું કે ભગવદ્ ગીતાને સમજવા માટે મહત્વની વસ્તુ છે ભગવદ્ ગીતાના પાર્ટીશનને સમજો અને ભગવદ્ ગીતાના એકાબીજા શ્લોકનું કનેક્શનને સમજો. બરાબર. તો ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું જે પાર્ટીશન તમે જોવો છો, બરાબર, તો એમાં કરુણાનો જવાબ ભગવાન 11 થી લઈને 30 શ્લોકમાં આપે છે. અને એમાં ભગવાન આન્સર આપે છે કે આપણે શરીર નથી, જેને આપણે સાંખ્ય યોગ તરીકે ઓળખીએ છીએ, એ જ્ઞાન. 11 થી લઈને 30 શ્લોક. પછી અર્જુનનો બીજો પ્રશ્ન હતો, ભગવાન કોઈ આનંદ નથી. તો ભગવાન 31 થી 37 શ્લોકમાં ભગવાન એને કર્મયોગનું જ્ઞાન આપે છે. કેવો કર્મયોગ? સકામ કર્મયોગ. બંને હાથમાં લાડુ છે. જીતી જઈશ તો પૃથ્વીનું સમ્રાટ બનવાનો છે, હારી જઈશ તો સ્વર્ગ મળવાનું છે, અને તું કહેશ કે કોઈ આનંદ નથી. ત્રીજું, અર્જુન કે પાપ નો ભય. ભગવાન કહે છે ભક્તિમય પ્રવૃત્તિમાં કોઈ પાપ નથી. બરાબર. આગળ જોઈશું આપણે. અને ચોથું, કૌટુંબિક પરંપરાનો નાશ. બરાબર. અર્જુનને જે શંકા હતી, તો અર્જુન, ભગવાન કહે છે યાર આદર્શ બનો. યુધિષ્ઠિર મહારાજ જયારે ગાદી ઉપર બેસવાના છે, તો તારે પરંપરાનો નાશની ચિંતા કરવાની નથી. અને છેલ્લે અનિર્ણયતા. અર્જુન કે ભગવાન કાંઈ સમજાતું નથી, શું કરવું? એટલે ભગવાન 41મા શ્લોકમાં એને એડ્રેસ કરશે, જવાબ આપશે. આ 5 પ્રશ્નનો જવાબ એટલે તમારો બીજો અધ્યાય પૂરો. આના સિવાય આપણે ઘણું બીજું પણ આજે શીખવું છે. એમાં ભગવાન કોણ છે,
ભગવાનની વ્યાખ્યા શું આપેલી છે કે એ શીખવું છે. ભગવત સાક્ષાત્કારના તબક્કા આપણે ભણવા છે, બરાબર. અને આપણા પતન થવાનું, કોઈ પણ વ્યક્તિનું પતન થાય એ થોડું આપણે સમજવું છે. અને આ 5 પ્રશ્નના જવાબ એ જાણવું છે આપણે. હવે વિચાર કરો કે અર્જુનને ભગવાને કહી દીધું કે અર્જુનની સામે એના દાદા છે, મામા છે, કાકા છે. ભગવાન કે યુદ્ધ કર, બરાબર, સરેન્ડર કર, હું કહું એમ કર. કારણ કે હું જે રીતના કહું છું, ભગવાન કૃષ્ણ બોલે છે એ જ ધર્મ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, આ ભાગવતમ કે છે, આ સુખદેવજી વેદવ્યાસજી કે છે, બરાબર. તો આવું બલિદાન અર્જુન આપી રહ્યા છે એમના રિલેટિવનું. તો શું આવું બલિદાન પેલા કોઈ આપ્યું છે? તમારા ધ્યાનમાં છે? બોલો, તમારા ધ્યાનમાં છે આવું બલિદાન કોઈએ પેલા આપ્યું છે? ભગવાનને પ્રસન્ન કરવા માટે, પ્રસન્નતા માટે, શરણાગતિ માટે કોઈએ કોઈના ભાઈ હોય, પિતાજી હોય, ગુરુ હોય, પતિ હોય, પત્ની હોય, કોઈનું બલિદાન આપ્યું છે? એનીબડી નો? યસ, પ્રહલાદ મહારાજ. બોલો. વિભીષણ ભાઈનો ત્યાગ કર્યો. હા, વિભીષણજીએ ભરતે એના મોટા રાજગાદીનો ત્યાગ ભાઈ કર્યો. ભરતે સામ્રાજ્યનો ત્યાગ કર્યો, ભરત મહારાજે. યસ. પછી બોલો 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 બોલો. પ્રહલાદ કહો. મહારાજ પ્રભુજી. પ્રહલાદ પ્રહલાદ મહારાજ. મહારાજ. યસ, પ્રહલાદ મહારાજ ભગવાનની પ્રસન્નતા માટે પિતાની અવજ્ઞા કરી. હિરણ્યકશિપુ. ડન. બલી મહારાજ, બ્રાહ્મણ પત્નીઓ. બલી મહારાજ. યસ, બલી મહારાજ. બલી મહારાજે કોનું ત્યાગ કર્યો હતો ભાઈ? ગુરુનો. ગુરુનું. વેરી વેલ. ઓકે, ધેન નેક્સ્ટ. લક્ષ્મણ શ્રીલા પ્રભુપાદ પ્રભુજી. રૂપાત. વેરી બોલ. આખા પોતાનું બ્રાહ્મણ પરિવાર, પત્નીઓ. બ્રાહ્મણ પત્નીઓ. યસ. ઓકે, ખૂબ સરસ. ભરત રાજા. ચલો. હા, યસ, ભરત રાજા. સુગ્રીવે, નલિનીબેન રાવલ. હરિબોલ. ઘણા સમય પછી તમને જોયા છે. હરિબોલ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ઓકે, સુગ્રીવ. યસ. તો આગળ વધીએ. આની પહેલા પણ ઘણી વખત આવું થયું છે. કઈ અર્જુન કઈ પહેલી વાર ભગવાન કહે છે ને યુદ્ધ કરી રહ્યા છે અને સરેન્ડર શરણાગત થતા હોય અને ભગવાનની પ્રસન્નતા માટે બલિદાન આપતા હોય, આ કઈ એવો પહેલો કિસ્સો નથી, બરાબર. તો આની પહેલા કોણે? તો કે પિતા અને પુત્રનો સંબંધની વાત કરીએ સૌ પ્રથમ તો પ્રહલાદ મહારાજને કોણ નથી ઓળખતું? ખબર છે ને, ઓળખો છો ને પ્રહલાદ મહારાજને? કથા સાંભળી છે ને? જે પ્રહલાદ નાનું એવું બાળક જેના માટે ભગવાને એક આખો અવતાર લીધો છે, ઇન્કાર્નેશન. કયો અવતાર? બોલો, કયો અવતાર? નરસિંહ અવતાર. હા, નરસિંહ અવતાર. ભગવાન નરસિંહદેવ તરીકે પ્રગટ થયા. નાનું એવું બાળક ભગવાન વિષ્ણુની ભક્તિમાં રત છે. એમના પિતાજીને બિલકુલ પસંદ નથી, હિરણ્યકશિપુને. તો એ બાળકને મારવા માટેની બધી યોજનાઓ કરી ચૂકે છે. હમણાં હોલિકા દહન ગયું, તાજું તાજું છે, તમને યાદ છે? હોલિકા દહનમાં ગયા દર્શન કરવા, તો પ્રહલાદ મહારાજને યાદ કર્યા હતા કે નહોતા કર્યા? ભગવાનના શુદ્ધ ભક્ત, પરમ ભક્ત, બરાબર, યાદ કરવા જોઈએ. જયારે હોલિકાના દર્શન કરવા જઈએ તો પ્રહલાદ મહારાજને જરૂરથી યાદ કરવા જોઈએ, શુદ્ધ ભક્ત. શશી માતાજી, તમારું માઇક બંધ કરી દેજો ને પ્લીઝ, બેકગ્રાઉન્ડમાં અવાજ આવી રહ્યો છે. ભાવિન પ્રભુ, ઝંખના માતાજી, પ્લીઝ ટેક કેર. બીજા કોઈને કોર્સની સેવા જોઈએ છે? પ્લીઝ હેન્ડ રેઝ. એક જ કામ કરવાનું છે, જેનું માઇક ચાલુ થઈ જાય એનું માઇક બંધ કરી દેવાનું, બરાબર. બિનજરૂરી અવાજ આવતો હોય ખાસ તો, બરાબર. કોઈને બોલવું હોય તો કઈ વાંધો નથી. ચલો, સુરક્ષા માતાજી તમને આજે સેવા આપી છે, વિક્રમી પ્રભુ તમને સેવા આપી છે. ડન. ચાલો, સ્વાતિ માતાજી તમે પણ. ઓકે, ડન. તો પ્રહલાદ મહારાજ, પછી હરિયાસુ અને બહુલાશ્વ. હરિયાસુ અને બહુલાશ્વ એટલે દક્ષના પુત્ર, પ્રજાપતિ દક્ષના પુત્રો હરિયાસુ બહલાશ્વ. એમનો જન્મ જ એટલા માટે થયો હતો કે એના પિતા દક્ષ પ્રજાપતિને હેલ્પ કરે, લગ્ન કરે, ગૃહસ્થાશ્રમમાં સંતાન ઉત્પત્તિ કરે અને સૃષ્ટિમાં આગળ પોતાને પિતાજીને મદદ કરે. આ સૃષ્ટિની શરૂઆતની વાત છે. પણ એ હરિયાસુ અને બહુલાશ્વ એ ના પાડી દીધું. કેમ? તો કે ભાઈ આ કઈ સમય મારે બગાડવો, અમારે સમય બગાડવો નથી, અમારે ભગવાનની ભક્તિ કરવી છે. નારદજી થી બધા પ્રભાવિત થયા. નારદજી એના ભાઈ ખરા ને, કારણ કે બ્રહ્માજીના પુત્ર એટલે નારદજી, બરાબર. અને હરિયાસવ બહુલાશ્વ એ દક્ષ પ્રજાપતિના પુત્ર છે. આમ જોઈએ તો એ ભાઈ ભાઈ ઘણા બધા. ઓકે, તો નારદજીના ઉપદેશથી પ્રભાવિત થઈ અને નહીં કે અમારે સંન્યાસ લઈ લેવો છે, તો એમને પણ પિતાની અવજ્ઞા કરી. ચતુષ્કુમારો, 4 કુમારો એ બ્રહ્માજીના 4 પુત્રો. ના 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 ના, 4 કુમારો. આ 4 કુમારો જન્મ થયો અને થોડાક ટાઈમમાં જ ભગવાનના શુદ્ધ ભક્ત, પરમ ભક્ત બની ગયા. અને બ્રહ્માજી એકચ્યુઅલી 4 કુમારોને ઉત્પન્ન પણ એટલા માટે કર્યા હતા કે સૃષ્ટિનું સર્જન કરવા માટે આગળ એની હેલ્પ કરે. ચતુષ્કુમારો કે નહીં,
એ પિતાજી તમારે જે કરવું એ કરો, અમને છૂટા કરો, કારણ કે અમારે ભજન કરવું છે. ચારે નીકળી ગયા યાત્રામાં. બરાબર, યાત્રા કરતા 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 એક દી વૈકુંઠ પહોંચે છે. ખબર છે ને, એને તો નેશનલ પરમિટ હતું, એને ઇન્ટરનેશનલ પરમિટ કહી શકાય, જ્યાં જવું હોય ત્યાં, નારદજીની જેમ. અને ત્યાં જય અને વિજય રોકે છે આ ચારે નાના નાના બાળકોને, સંન્યાસીઓ. અને જય વિજય રોકે છે, અને રોકે છે એટલે શ્રાપ આપે છે, ને શ્રાપ આપે છે એટલે ઈ જ જય ને વિજય છે આગળ રાવણ ને કુંભકર્ણ ને આ બધા બનીને આવે છે. જે કઈ મોટા મોટા અસુરો બને છે એ બીજું કોઈ નથી, એ ભગવાનના જ દ્વારપાલ જય અને વિજય એ આગળ બનીને. આ ભગવાનની પોતાનો પ્લાન છે. ભગવાનને આવું છે, બરાબર, ભગવાનને કોઈ સાથે યુદ્ધ કરવું હોય તો એવો બળ્યો જોઈએ, જેવા તેવાનું તો કામ નથી, બરાબર. એટલે આ પ્લાન છે ભગવાનને લીલા કરવા માટે, આવવા માટે, તમને અને મને ઉપદેશ આપવા માટે. તો આ ચાર કુમારોએ પણ પિતાજીની અવજ્ઞા કરી હતી ભગવાનને પ્રસન્ન કરવા માટે. અર્જુનજી કઈ નવું નથી કરતા. પછી રાવણ ની અવજ્ઞા કરી હતી, મોટો ભાઈ હતો વિભીષણ. નહીં, વિભીષણ કે હનુમાનજી મહારાજ જયારે લંકા ઉપર ગયા, એક ઘર એવું હતું ખાલી, બરાબર, કે જ્યાં તુલસી મહારાણી ફળિયામાં હતા અને ત્યાં રામ નામનું ગુંજ ચાલતી હતી, જપ ચાલતો હતો. અંદર જઈને જોયે છે વિભીષણ મહારાજ બેઠા છે, જપ કરી રહ્યા છે રામ નામનો, બરાબર. તો વિભીષણ મહારાજ મોટા ભાઈની અવજ્ઞા કરીને રામચંદ્રજીના શરણે જતા રહ્યા છે, બરાબર. તો એમને પણ મોટા ભાઈની અવજ્ઞા કરી. કથા બહુ લાંબી છે એટલે કથામાં હું જાતો નથી, ક્યારેક ચર્ચા કરીશું, બરાબર. પેલા તો ના પાડે છે, પછી મતલબ બીજા ના પાડે છે, રામચંદ્રજી તો તરત જ સ્વીકારી લે છે. પછી પૂજારી એટલે કે ગુરુ અને શિષ્ય. શું ગુરુ એક વખત ધારણ કર્યા પછી એનો ત્યાગ કરી શકાય? ઘણા બધા એવા અત્યારે ગુરુઓ છે, એ આપણને એવું જ્ઞાન આપતા હોય કે નહીં, ગુરુ કોઈ દી બદલે નહીં. ક્યાં લખ્યું છે ભાઈ? લાવો હું શાસ્ત્રમાંથી રેફરન્સ તમને બતાવું કે ગુરુ આટલા આટલા કારણોથી પતિત થાય તો એ ગુરુનો ત્યાગ કરી શકાય છે અને બીજા ગુરુ પાસે દીક્ષા લઈ શકાય છે. 4 વૈષ્ણવ પરંપરા, ઓરિજિનલ પરંપરામાંથી તમે દીક્ષા લઈ શકો છો, બરાબર. જો તમારા ગુરુનું પતન થાય, એના કારણો છે, આગળ આવશે. ગુરુ કોને કહેવાય, ગુરુની વ્યાખ્યા શું હોય, કોને પતન થઈ ગયેલા ગુરુ કહેવાય, કોનો ત્યાગ કરવો જોઈએ. હવે અહીંયા બલિ મહારાજના ગુરુ છે શુક્રાચાર્ય. બલિ મહારાજ પાસે ભગવાન સ્વયં વિષ્ણુ, બરાબર, વામન દેવ તરીકે પ્રગટ થાય છે, બરાબર. 3 ડગલા જમીન જોઈએ છે. કોને? ભગવાનને, વામન દેવને. અને બલિ મહારાજને કહે છે, બલિ મહારાજ કે શું વાત કરો, ખાલી 3 ડગલા જમીન? અરે માગવું હોય તો કઈક એકાદો ગ્રહ માગી લ્યો, કઈક લાયકાત જોઈને યાર માગો તમે, બરાબર. કારણ કે બલિ મહારાજ ત્યારે ચક્રવર્તી સમ્રાટ હતા અને ઉપર નીચે બધે એનું જ શાસન ચાલતું. ઇવન સ્વર્ગમાં પણ બલિ મહારાજનું શાસન હતું. એ સમયની વાત કરું છું. ઇન્દ્ર ને ગાદી ઉપરથી ઉઠાડી દીધા હતા ને બલિ મહારાજનું શાસન ત્યાં પણ ચાલતું હતું. નીચે ઉપર બધે બલિ મહારાજનું શાસન ચાલતું હતું. 14 લોક છે. આપણે 5મા અધ્યાયની શરૂઆતમાં હું તમને સમજાવીશ કયા 14 લોક ને આ બધી ચર્ચા ત્યારે કરીશું. તો બલિ મહારાજ કે છે કે ભાઈ કઈક મારી લાયકાત જોઈને માગો. ના, એ કે 3 ડગલા જમીન, કઈ વધારે નથી જોઈતું. બલિ મહારાજના ગુરુ શુક્રાચાર્ય કાનમાં આવીને કે છે, બલિ રેવા દેજે કે આ 3 ડગલા જમીન માગે છે, પણ આ કોણ છે તો ઓળખજે. કોણ છે? કે આ સાક્ષાત નારાયણ છે, આ સાક્ષાત વિષ્ણુ છે. 3 ડગલામાં તારું કામ પૂરું થઈ જશે ભાઈ. એનું 1 ડગલું કાફી છે, આ તો 3 માંગ્યા છે એને. તો કે એવું છે? તો કે કાંઈ વાંધો નહીં, કે ભગવાન સ્વયં આવ્યા છે, ભગવાન વિષ્ણુ નારાયણ, બરાબર ને. તો પછી હું થોડો પાછો પડું. કોણ કે છે? બલિ મહારાજ. એના ગુરુની અવજ્ઞા કરે છે. ગુરુ એમ કે છે કે ના પાડી દે. બલિ મહારાજ કે નહીં, હું પાછો ના પડું, કારણ કે હું પૌત્ર કોનો છું? કોના પૌત્ર હતા બલિ મહારાજ? બલિ મહારાજ કોના દીકરાના દીકરા થાય? પ્રહલાદ મહારાજના. પ્રહલાદ મહારાજના પૌત્ર. બલિ મહારાજ કે હું પૌત્ર કોનો છું? કયા વંશમાંથી આવું છું? અરે મારા દાદા માટે સ્વયં ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા હતા અને એ જ નરસિંહદેવ ભગવાન આજે વામન દેવ તરીકે જો મારી સામે ઉભા હોય, 3 ડગલા જમીન માંગવા, હું થોડો પાછો પડું. ગુરુનો ત્યાગ, ગુરુની અવજ્ઞા, બરાબર. તો ભગવાનની પ્રસન્નતા માટે થયું છે. આગળ પતિ પત્ની, જયારે કૃષ્ણ અને બલરામ વિહાર કરતા કરતા વૃંદાવનની દૂર નીકળી જાય છે, ખૂબ ભૂખ લાગે છે, તો યજ્ઞ ચાલતો હોય છે. તો કૃષ્ણ બલરામ કે છે કે ભાઈ યજ્ઞમાં તો ભોગ હોય, તો લાવો, બરાબર, જમવું છે. તો કૃષ્ણના મિત્રો ગયા તો ઓલા બ્રાહ્મણોએ આપ્યું નહીં યજ્ઞ, એ કે હજી આહુતિ બાકી છે. પણ બ્રાહ્મણની પત્ની હતી ને ઓળખી ગઈ. તો એ જેટલો પણ ભોગ હતો, ફ્રૂટ્સ ને ઘી ને માખણ, એ બધું ટોપલું લઈ કૃષ્ણ પાસે જતા રહ્યા. ઓલા બ્રાહ્મણે ના પાડી પતિએ, પણ તોય જતા રહ્યા, કારણ કે ઓળખતા હતા. સાક્ષાત ભગવાન જયારે માગી રહ્યા છે, આગળ આવશે 5મા અધ્યાયના અંતે, ભોગતારમ યજ્ઞ તપસ્યા. બધા જ યજ્ઞના અલ્ટિમેટલી ભોગતા કોણ છે? કૃષ્ણ કે હું છું. ભોગતારમ યજ્ઞ તપસ્યા.
સર્વલોક મહેશ્વરમ આગળ આવશે. બધા લોકના સ્વામી કોણ છે? તો બ્રાહ્મણ પત્ની એના પતિની અવજ્ઞા કરે છે. એના સિવાય ભરત રાજાની કથા આગળ આવશે. આપણી આચાર્ય પરંપરામાં રઘુનાથ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ પોતે આ બધાએ ત્યાગ કર્યો છે કૃષ્ણની પ્રસન્નતા માટે. અરે સ્વયં લક્ષ્મણજી, રામચંદ્રજીને વનવાસ હતો, માતા સીતાજીને નહોતું, પણ છતાં માતા સીતાજી સાથે ગયા. બરાબર. ભરતજીને વનવાસ નહોતો, છતાં પણ ભરતજી એવું જ જીવન જીવ્યા જેવું રામચંદ્રજી જીવન જીવ્યા. ક્યારે ગાદી ઉપર બેઠા નથી, ક્યારે ગાદલા તકિયા ઉપર ક્યારે સૂતા નથી. ખબર છે ને? ફળ ફૂલ ખાઈને અયોધ્યાની બહાર નાની એવી ઝૂંપડી બનાવીને આંખમાં રોજ અશ્રુ, બરાબર, રડતા રડતા બરાબર 14 વર્ષ કાઢ્યા છે. કોની પ્રસન્નતા માટે? રામ. બરાબર ને? અને સ્વયં આપણા આચાર્ય શીલ પ્રભુપાદજી, એસી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદ ભગવાનની પ્રસન્નતા માટે 70 વર્ષની ઉંમર, આપણે ગઈકાલે જોયું હતું, અમેરિકા જાય છે, રસ્તામાં 2 વાર હાર્ટ એટેક આવે છે. આપણા બધા માટે માત્ર 1.5 કલાક આ મહાત્મા સૂતા હતા, માત્ર 1.5 કલાક. રાત્રે 11 વાગે, 10:30, 11 વાગે સુવે, 12, 12:15 વાગે ઉઠી જાય. રેકોર્ડિંગ છે, હું ખાલી બોલું છું એવું નથી. તમારે જેટલા જે કઈ પ્રૂફ જોઈતા હોય, રેકોર્ડિંગ જોઈતા હોય, તમને મળશે. બરાબર. એટલા બધા રેકોર્ડિંગ, એટલું બધું ટ્રાન્સલેશન આપણી પાસે આપણા માટે 10 વર્ષમાં કરીને ગયા છે કે આ જેથી આપણે શાસ્ત્રને સમજી શકીએ. તમને ખ્યાલ હશે કે ભારતની અંદર સૌથી મોટું આધ્યાત્મિક પુસ્તકનો પ્રેસ કયો? ભારતનો આધ્યાત્મિક પુસ્તકો પ્રિન્ટ કરતું હોય એ પ્રેસ કયો? ભારત. ગોરખપુર ગીતા ગીતા પ્રેસ, ગીતા પ્રેસ. ગીતા પ્રેસ. ગોરખપુર. અને ઓલ ઓવર, હા, ગીતા પ્રેસ. અને આખા વિશ્વનો સૌથી મોટો આધ્યાત્મિક પુસ્તકો પ્રિન્ટ કરતો પ્રેસ કયો? આખા વિશ્વનો કયો? ભક્તિ વેદાંત બુક ટ્રસ્ટ. ભક્તિવેદાંત. બીબીટી, ભક્તિવેદાંત બુક ટ્રસ્ટ. આખા વિશ્વમાં સૌથી વધારે આધ્યાત્મિક પુસ્તકો પ્રિન્ટ થતા હોય વિશ્વની બધી જ લેંગ્વેજમાં, તો એના સંસ્થાપક આચાર્ય પણ આ મહાત્મા છે, એસી ભક્તિવેદાંત સ્વામી શીલ પ્રભુપાદ, કે જેના કારણે આજે વિશ્વના ખૂણે ખૂણે ભગવદ્ ગીતાનું જ્ઞાન અને ભગવાન કૃષ્ણ અને રામચંદ્રજીના ભક્તો પ્રવર્તે છે. બધો જ ત્યાગ. મોટી ફાર્મસીના માલિક હતા, બરાબર, અલ્હાબાદની અંદર. બધો ત્યાગ, બધું છોડીને. ઓકે, તો કઈ અર્જુન પહેલી વાર આ કરતા નથી. ઓકે, તો શરૂઆત કરશું. સીધો 7મો શ્લોક. તમને એમ થાય કે પ્રભુજી 7મો શ્લોક સીધો કેમ જમ્પ કર્યું? તો બધા શ્લોક કવર કરવાના નથી. શ્લોકના પાર્ટીશન માંથી એક શ્લોક ઉપાડવાનો છે અને પાર્ટીશન ને સમજવાનું છે. બરાબર. હવે 1 થી 6 શ્લોકમાં શું આવે? તો આગળ મેં તમને કીધું એ જ અનિર્ણયતા, જે આપણે 6થો શ્લોક ગઈકાલે લીધો હતો ને, એ જ 1 થી 6 શ્લોકમાં આવે છે. અર્જુન કહે છે કે ભગવાન, હજી મને ખબર નથી પડતી, મારે શું કરવું જોઈએ. મેં દલીલો તો બધી રજૂ કરી, પણ મને સમજાતું નથી શું કરવું જોઈએ. આ જ બધી ચર્ચા છે 1 થી 6 શ્લોક. 7મા શ્લોકમાં અર્જુન કૃષ્ણના શરણે જાય છે. બરાબર. ખૂબ સુંદર શ્લોક છે. કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેય ચાત્મ નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. સાધિ મામ ત્વામ પ્રપન્નમ શિષ્યસ્તે અહમ. બહુ ચર્ચાઓ થઈ મિત્રવત, પણ આમાં કોઈ કન્ક્લુઝન નીકળ્યું નહીં. છેલ્લે બધી દલીલો અને બધું જ્ઞાન અર્જુન પ્રદર્શિત કરવા છતાં અર્જુન એમ કે છે કઈ સમજાતું નથી, અનિર્ણયતા. ત્યારે અર્જુન એમ કે છે ભગવાન, હેન્ડ્સ અપ, હું શરણાગતિ સ્વીકારું છું. હવે હું તમારો શિષ્ય છું, તમે મારા ગુરુ છો. અને યત શ્રેય, અર્જુન આખી ભગવદ ગીતામાં જ્યારે ભગવાન પાસે કંઈક માંગે છે ત્યારે આ શબ્દ વપરાય છે, શ્રેય. અચ્છા, શ્રેય અને પ્રેય નો શું ડિફરન્સ છે? શ્રેય અને પ્રેય વચ્ચે શું તફાવત છે? બોલો બોલો શ્રેય બોલો. એટલે લોંગ ટર્મ, પ્રેય એટલે હા. શોર્ટ ટર્મ. હા, શ્રેય એટલે લાંબા ગાળાનો ફાયદો અને પ્રેય એટલે ટૂંકા ગાળાનો ફાયદો. અર્જુન જ્યારે પણ માગે ત્યારે ભગવાનને કહે છે ભગવાન શ્રેય હોય ને એ આપજો. એવું નતું કે અર્જુનને ખબર નથી કે આ યુદ્ધ જીતશે કે નહીં જીતે. જો અર્જુનને એવો ડાઉટ હોત ને તો મહાભારતના યુદ્ધની પહેલા દુર્યોધન અને અર્જુન બે ભગવાન પાસે ગયા હતા માગવા માટે. ભગવાને કીધું કે ભાઈ એક બાજુ હું નિશસ્ત્ર અને એક બાજુ મારી નારાયણી સેના. બરાબર. તો અર્જુનને પહેલો ચાન્સ આપ્યો હતો. તો અર્જુનને જો ડાઉટ હોત યુદ્ધ જીતું કે ના જીતું, તો અર્જુન નારાયણ સેના માગી લેત, જેમ દુર્યોધને માગી. અર્જુનને ચાન્સ પહેલો આપ્યો તો અર્જુને શું કીધું કે ભગવાન, તમે યુદ્ધ ના કરવાના હોય તો પણ વાંધો નથી, એક પણ શસ્ત્ર ના ઉગામવાનો હોય તો પણ વાંધો નથી, પણ મારે તમે જોઈએ.
તો અર્જુનને તો ખાતરી હતી કે મારી સાથે ભગવાન છે, મારે કઈ બહુ ચિંતાનો વિષય નથી, જે કઈ કરશે મારા માટે સારું કરશે, એને કોઈ ડાઉટ નહોતો. બરાબર. એટલે અર્જુનને એ તો ખબર જ હતી કે યુદ્ધ જીતવાના છે, યોગમાયાના કારણે વિષાદમાં છે, જેથી પ્રશ્ન પૂછી શકે, ભગવાન જવાબ આપી શકે. બરાબર. તો અર્જુન કહે છે કે ભાઈ મને મારું પ્રેય ખબર છે. પ્રેય એટલે ટૂંકા ગાળાનો ફાયદો. યુદ્ધ હું જીતીશ, બધાને મારી નાખીશ, રાજા બની જઈશ, આ મને ખબર છે. પણ એ નહીં, મને તમે શ્રેય હોય એ કહો, લોંગ ટર્મ બેનિફિટ હોય એ મને કહો. શીખવાનું છે. તમે હું જયારે ભગવાન પાસે જાય બે હાથ જોડીને ઉભા રહીએ ને, તમે હું તો આપણે ગમે તે માગી લઈએ, ભગવાન ધન આપજો, ભગવાન સંપત્તિ આપજો, ભગવાન સુંદરી આપજો, પતિ આપજો, પત્ની આપજો, સંતાન આપજો, ઘણું ઘણું માગી લઈએ ને. બરાબર. આ આપજો, તે આપજો, ધનમ આ આપજો, ફલાણું આપજો, ઢીકણું આપજો. પણ બે હાથ જોડીને કેવું કે મારામાં બુદ્ધિ નથી. તમને શું લાગે છે? નાનું એવું બાળક હોય, અહીંયા ઘણા બધા મારી માતાઓ છે, નાનું બાળક હોય, બોલતા શીખ્યું ના હોય, 6 મહિનાનું, 5 મહિનાનું, એને ભૂખ લાગે, માને ખબર પડી જાય કે આને ભૂખ લાગી છે, આને દૂધ પીવડાવવાનું છે. ખબર પડી જાય કે ના પડી જાય? તે બોલે તો ખબર પડી જાય ને કે આ ભૂખ્યું થયું છે, અને દૂધ પીવડાવવું પડશે. તો ભૌતિક જગતની માને ખબર પડી જતી હોય કે મારું બાળક ભૂખ્યું થયું છે અને આને શું જરૂર છે. શું લાગે અનંત બ્રહ્માંડના સ્વામી ભગવાન કૃષ્ણને ખબર નહીં પડતી હોય તમારે મારે શું જરૂર છે? માગવાની જરૂર લાગે મંદિરમાં જઈને કે ભગવાન આ આપજો, તે આપજો. અરે એને ખબર જ છે કે તમારી લાયકાત કેટલી છે, તમે કેટલું પચાવી શકશો. લાયકાતથી વધારે આપશો તમે પચાવી નહીં શકો. એટલે ભગવાનને કેવું, ભગવાન હું તમને મળવા આવ્યો છું, જોતું કાંઈ નથી, છતાંય તમને કઈ યોગ્ય લાગતું હોય ને આપવું હોય તો લાંબા ગાળાનો ફાયદો જોઈને આપજો, ટૂંકા ગાળાનું કઈ નહીં આપતા. યશ્રેય. આ શ્લોક જે છે ને શરણાગતિનો શ્લોક કહેવાય છે, શરણાગતિ. અને બીજું, જયારે તમે લોકો ડાઉટમાં, કન્ફ્યુઝનમાં અને ટેન્શનમાં હોય, કોઈ રસ્તો દેખાતો ન હોય, શું કરવું, ત્યારે આ શ્લોક વારંવાર બોલો. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ. ભગવાન ખબર નથી પડતી હવે શું કરવું હોય. બરાબર. હું તમને પૂછું છું, પૃચ્છામી યત શ્રેય. શ્રેય હોય મને કહો ને, બ્રૂહિ તન્મે, પ્લીઝ મને કહો ને. હું તમારો શિષ્ય છું, હું તમારો દાસ છું, તમારા સ્વામી છું. આગળ કે છે અહમ બીજ પ્રદ પિતા. હું શું કામ તમને કહું છું? કૃષ્ણ આપણા પિતા છે, આગળ આવશે. ભગવદ ગીતા બરાબર સમજજો. 18 દિવસ ખાલી એક વખત પૂરા કરો, ડાઉટ બધા ક્લિયર થઈ જશે, મારી ગેરંટી છે. તો અર્જુન કહે છે શ્રેય. ડન. તો એવું નથી કે અર્જુન પેલા કોઈ શરણાગત નથી થયું. એટલે હવે અર્જુનને પણ ખબર પડી કે રસ્તો તો અલ્ટિમેટલી આ છે. જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો શરણાગતિ બહુ મહત્વની છે. તમે લોકો સ્કૂલ કોલેજમાં ગયા, તમને A ફોર એપલ શીખડાવ્યું છે, અથવા તો ક કલમનો ક તમને શીખડાવ્યો છે. તમે કોઈ દી ટીચરની સામે અદબ પાડીને કીધું કે ભાઈ ક કલમનો ક શું કામ થાય? બરાબર. અથવા A ફોર એપલ જ શું કામ થાય? બરાબર. મારે તો A ફોર બેટ મારે લખવું છે. કોઈ દિવસ દલીલ કરી છે? અથવા ABCD આપણે ભણાયું, આપણે ભણી લીધું, તમે કોઈ દી દલીલ કરી કે નહીં મારે તો ભાઈ ABCD શું કામ ભાઈ, BACD શું કામ નહીં? કોઈ દી દલીલ કરી? કોઈ પ્રશ્ન કર્યો છે આવો? નહીં. ટીચરે શીખડાયું, તમે મેં એ સ્વીકારી લીધું, સમજી લીધું, જીવનમાં ઉતાર્યું, અને આજે તમે કઈક પોસ્ટ ઉપર છો, હું કઈક પોસ્ટ પોઝિશન ઉપર છું. શેનું પરિણામ છે? શરણાગતિનું. તો એવી રીતના આધ્યાત્મિક પુસ્તકો, બરાબર, અને સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ ઉપર આગળ વધવા માટે સૌથી પહેલી જે રિક્વાયરમેન્ટ છે એ શું છે? શરણાગતિ. આ ભાવ નહીં હોય હૃદયમાં તો ભગવદ ગીતા 10 વાર વાંચો, 15 વાર વાંચો, 20 વાર વાંચો, 50 વાર વાંચો, જીવનમાં ઉતરવાની નથી. કોઈ ડાઉટ ક્લિયર થવાના નથી. શ્લોક પોપટની જેમ બોલશો પણ શ્લોકનો ભાવ સમજી નહીં શકો, સ્વીકારી નહીં શકો. એટલે પેલું એટીટ્યુડ, શાસ્ત્રને વાંચવા માટેનો એટીટ્યુડ શું છે? આ બહુ મહત્વની વસ્તુ છે જે આપણને અર્જુનામાં શીખડાવે છે. બરાબર. જેમ ગજેન્દ્ર ભગવાનને શરણે ગયા ખાલી એક કમળ પુષ્પ આપીને, ભગવાન સાક્ષાત પ્રગટ થાય. સ્વયં બ્રહ્માજી કૃષ્ણના શરણે ગયા. શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદની લીલાઓ છે, બરાબર. અને પ્રહલાદ મહારાજ ભગવાન નરસિંહદેવના શરણે ગયા. એવી રીતના હનુમાનજી મહારાજ રામચંદ્રજીના શરણે ગયા. દાસત્વ, રામચંદ્રજી જે કહે એટલું બસ, બીજું કઈ એમાં કોઈ દલીલ નહીં, કોઈ તર્ક વિતર્ક નહીં. બરાબર. તો શરણાગતિ બહુ મહત્વની છે. અને ભગવાન કૃષ્ણ છે, ખૂબ સારા શિક્ષક છે. એક વખત ખાલી શરણાગત થઈને જુઓ, એક વખત દાસત્વ ભાવથી ભગવદ ગીતાને સ્વીકારી જુઓ. ગુરુ શિષ્ય પરંપરામાં ભગવાન છે, ખૂબ સારા ટીચર છે, અને સરસ તમને જ્ઞાન પ્રગટ કરશે. હું અહીંથી આપીશ તો નહીં સમજાય. શરણાગતિના ભાવ સાથે સાથે હરિનું નામ, ભગવાનનું નામ નો જપ ચાલુ હશે,
બરાબર. જ્યારે જ્યારે આની ઉપર જામેલો મેલ છે ને હૃદય ઉપર, આ મેલ જ્યારે ઓછો થશે ને ત્યારે ભગવદ્ ગીતા સમજાશે. ભગવદ્ ગીતા કોઈ ભૌતિક ચોપડી નથી કે તમે અને હું બજારમાં જાય અને ખરીદી લાવીએ અને ઘરે બેઠા બેઠા વાંચીને સમજી જાય. ના, એવી રીતના તો આપણે ઇવન ભૌતિક ચોપડી પણ નથી સમજી શકતા. તમારે ડોક્ટર બનવું હોય તો તમારે મેડિકલ કોલેજમાં એડમિશન લેવું પડે, પ્રોફેસરની અંડરમાં શીખવું પડે. બરાબર. પરંપરામાં જે પ્રોફેસર એના પ્રોફેસર પાસે શીખવો હોય, એ પ્રોફેસર એના પ્રોફેસર પાસેથી શીખવો હોય. એ પરંપરામાં ભૌતિક જ્ઞાન પ્રાપ્ત થાય તો શું લાગે? આધ્યાત્મિક જ્ઞાન વિધાઉટ પરંપરા ગમે એની પાસેથી અથવા જાતે એકલા શીખી દઈશું? નોટ પોસિબલ. ઓકે. આગળ ભગવાન 10મા શ્લોકમાં કહે છે, તમુવાસ ઋષિકેશ પ્રહસન્નિવ ભારત સેનયોરુભયોર મધ્ય વિસિદંતમિદં વચ. હવે શોકગ્રસ્ત અર્જુન હતા, પણ ભગવાન સ્મિત પૂર્વક વચનો અર્જુનને કહે છે. હવે વિચાર કરો કે ભગવાનની જગ્યાએ કોઈ આપણા જેવા કોઈ સામાન્ય માણસ હોય, હવે યુદ્ધ કરવું એ પાંડવોનો જ નિર્ણય હતો ને. તમને ખ્યાલ છે ને, યુદ્ધની ઘોષણા પાંડવોનો નિર્ણય, ભગવાનનો નિર્ણય નથી. ભગવાન તો દૂત બનીને ગયા યુદ્ધને ટાળવા માટે, બરાબર, પણ છેલ્લે કોઈ રસ્તો નથી નીકળતો એટલે યુદ્ધ થયું. હવે અર્જુનને પહેલા ખબર નહોતી કે યુદ્ધ ભૂમિ ઉપર જઈશું તો આ બધાનો વધ કરવો પડશે. અર્જુનને પહેલા ખબર નહોતી કે સામે કર્ણ હશે, દ્રોણ હશે, ભીષ્મ હશે, મારા પિતામહ હશે, દાદા હશે, ગુરુ હશે. અર્જુનને પહેલા ખબર નહોતી? હતી ને. હવે યુદ્ધ ભૂમિ ઉપર આવે છે, કૃષ્ણ સારથી બનીને બેઠા છે, અને હવે અર્જુન એમ કે છે કે આ તો મારા દાદા છે, મારા ગુરુ છે, મારા કાકા છે, મારા મામા છે, જે પેલા અધ્યાયમાં આવ્યું. બરાબર. તો અર્જુન કે આવું યુદ્ધ નથી કરવું. આની જગ્યાએ આપણે હોય તો શું કહીએ? તો તારે પહેલા કેવું જોઈએ ને ભાઈ. અત્યારે 18 અક્ષોની સેના ભેગી કરીને તું એમ કે છો યુદ્ધ નથી કરવું? ગુસ્સો આવે ને. ભગવાન ગુસ્સો નથી કરતા, સ્મિત પૂર્વક, બરાબર, સ્માઇલિંગ ફેસમાં. કારણ કે અર્જુન શરણાગત થયા છે, એ બહુ મોટી વાત છે. બરાબર. તો આખી ભગવદ્ ગીતામાં કૃષ્ણ કઈ રીતના શ્રેષ્ઠ શિક્ષક છે, તો આખી ભગવદ્ ગીતામાં જો પહેલા અધ્યાયમાં કૃષ્ણનો કોઈ શ્લોક નથી, કોઈ જ્ઞાન નથી. ભગવાન જ્ઞાન ક્યારે આપવાની શરૂઆત કરે છે? ક્યારે? જ્યારે અર્જુન 7મા શ્લોકની અંદર કહે છે, શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. હું તમારો શિષ્ય છું, તમે મારા ગુરુ છો, તમે મારા સ્વામી છો, હું તમારો દાસ છું. ભગવાન કે બરાબર છે, હવે તને જ્ઞાન આપ. કારણ કે જ્ઞાન ત્યારે જ ઉતરે, દાસત્વનો ભાવ હોય ને. તમે તમારા ટીચર, તમે સ્કૂલ કોલેજમાં ભણતા હતા અને તમે તમારા ટીચર પાસે જાઓ અને આ રીતના બાય ચડાવીને એમ કહો કે આ ઠીક છે ભાઈ, તમને થોડું ઘણું આવડે છે, મેં ચોપડી વાંચી છે, મને આવડે છે, આ તો હું ઠીક છે આવ્યો છું, પપ્પાએ કીધું એટલા માટે, બરાબર, બાકી હું નોલેજેબલ જ છું. આવી રીતના આપણે ઉભા હોય બાયો ચડાવીને, કયો ટીચર શીખડાવવાનો છે? બરાબર ને. શરણાગતિ બહુ મહત્વની છે. બરાબર. એમાં અર્જુન જયારે શરણાગતિ, યસ ભગવાન હવે મને કયો, શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વમ પ્રપન્નમ. ભગવાન કે ચલ, હવે ચાલુ થાય છે ભગવદ્ ગીતા. ગુસ્સો નથી કરતા, બધા પ્રશ્નના જવાબ, અને અર્જુનને પ્રોત્સાહિત કરે છે વારંવાર. અને છેલ્લે જયારે ભગવદ્ ગીતા પૂરી થશે ને 18મા અધ્યાયમાં, ત્યારે ભગવાન અર્જુનને કહેશે કે અર્જુન, બધું તને સમજાવ્યું, હવે તને ઠીક લાગે કર, કોઈ બળજબરી નહીં. ખૂબ સરસ સંવાદ છે 18મા અધ્યાયમાં, આપણે ત્યાં ચર્ચા કરીશું. હવે તમે જુઓ કે આખી ભગવદ્ ગીતા બધા વાંચે, કૃષ્ણને માને એ વાંચે, ના માને એ વાંચે, વૈષ્ણવો વાંચે, માયાવાદી વાંચે, બીજી પરંપરા બીજા સંપ્રદાય વાળા પણ વાંચે, શિવજીના ભક્તો વાંચે, રામચંદ્રજીના ભક્તો વાંચે, દેવીના ભક્તો વાંચે, બધા. અને કોઈના ભક્ત ન હોય એ પણ ભગવદ્ ગીતા વાંચે, જેમ કે સાયન્ટિસ્ટો, કોઈના ભક્ત ન હોય, બરાબર, એ પણ વાંચે, અને એમાંથી સાયન્સના સિદ્ધાંતોને અલગ તારવે. પણ ગમે એની ભગવદ્ ગીતા લો, ત્યાં કૃષ્ણ બોલે તો શું લખે? શ્રી ભગવાન ઉવાચ. કેમ ભાઈ કૃષ્ણ બોલે ત્યાં શ્રી ભગવાન ઉવાચ વેદવ્યાસજીએ લખ્યું છે? કૃષ્ણ ઉવાચ કેમ નથી લખ્યું? માધવ ઉવાચ કેમ નથી લખ્યું? વાય? કારણ કે વેદવ્યાસજીને ખબર હતી ભગવાન કોણ છે. અચ્છા, વેદવ્યાસજી લખાવે છે, લખનાર કોણ છે? હેન્ડરાઇટિંગ કોના છે ભાઈ શાસ્ત્રની અંદર? હેન્ડરાઇટિંગ ગણેશજીના. હેન્ડરાઇટિંગ ગણેશજીના છે. તો ગણેશજી આમાં કે વિરોધ નથી કર્યો શ્રી ભગવાન ઉવાચ લખવામાં. તમને મને કદાચ ક્યાંક વિરોધ થઈ શકે, પણ ગણેશજીનો વિરોધ નથી. વેદવ્યાસજી, સુખદેવજી, બરાબર, પરાશર મુનિ, મોટા મોટા ઋષિઓ, અને ઇવન ભગવાન શિવજી પોતે રામચરિતમાનસ, બાલકાંડ અને 118મી ચોપાઈથી વાંચવાનું ચાલુ કરો રામચરિતમાનસ, તો ત્યાં ક્લિયર થાય. પદ્મ પુરાણ વાંચો, બ્રહ્મવેદ પુરાણ વાંચો, શિવજી માતા પાર્વતીનો સંવાદ, ગર્ગ સંહિતા વાંચો, એકદમ ક્લિયર. બરાબર, કોણ ભગવાન છે ચર્ચા કરીએ. તો એક તો ભગવાનને પ્રાપ્ત કરવાના 3 તબક્કા: બ્રહ્મ,
પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ. તો આવો એક વર્ગ છે જે ખાલી તેજની પૂજા કરે. નિરાકાર, એક તું હિ નિરાકાર, બાકી બધા સાકાર. આ નિરાકાર વાળો એક વર્ગ છે, જે એવું માને છે કે ભગવાન છે નિરાકાર છે, અથવા ભગવાન છે ઓમ માંથી આવે છે, સાઉન્ડ માંથી આવે છે. શાસ્ત્ર બરાબર વાંચે તો વધારે ક્લિયર થાય. ભાગવતમની અંદર પહેલા સ્કંદમાં જ આની ક્લેરિટી આપેલી છે કે બ્રહ્મેથી પરમાત્મેથી ભગવતીથી શબ્દતે, કે ભગવાનના ત્રણ પાસા અલગ અલગ છે, જેમાં બ્રહ્મ નિરાકાર છે, ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ એટલે બ્રહ્મ. પરમાત્મા તરીકે ભગવાન શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલો અધ્યાય ત્રીજો એકદમ ક્લેરિટી છે કે ભગવાનના ત્રણ પુરુષ અવતાર થાય છે. કયા ત્રણ પુરુષ અવતાર? બોલો. ચાલો ચાલો, કમોન, પ્રશ્ન પૂછી લઉં, જાગી જાઓ. હા, પેલા કયા? કારણોદક્ષાય વિષ્ણુ. કર્ણોદક્ષાય વિષ્ણુ. કારણોદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ, જ્યાંથી આખી સૃષ્ટિની શરૂઆત થઈ. બીજા કયા? ગર્ભોદક્ષાય વિષ્ણુ, એક બ્રહ્માંડની અંદર ભગવાન પ્રવેશ કરે, ગર્ભોદક્ષાય વિષ્ણુ. અને ત્રીજા કયા? તો કે એ બ્રહ્માંડની અંદર 84 લાખ યોની અને કણે કણમાં પ્રવેશ કરે, એને કહેવાય શિરોદક્ષાય વિષ્ણુ. અને એ શિરોદક્ષાય વિષ્ણુ એટલે પરમાત્મા પોતે, અને એ પરમાત્મા એટલે કૃષ્ણ પોતે. આગળ આવે એની આખી જે સિક્વન્સ છે એ આપણે 5મા અધ્યાયમાં થોડું વધારે તમારો આ ડાઉટ હજી ક્લિયર થાય. તો પેલું નિરાકાર બ્રહ્મ એટલે કે તેજ. બીજું ભગવાન પરમાત્મા તરીકે બિરાજમાન છે આપણા હૃદયમાં. શ્રીમદ ભાગવતમ બીજા સ્કંદમાં પણ બ્રહ્માજી બરાબર એની સાઈઝ પણ કે છે, પરમાત્મા બેઠા છે બરાબર, એ વિશે ચર્ચા થાય છે ત્યાં. અને છેલ્લે કોણ? ભગવાન સ્વયં કૃષ્ણ. આ ત્રણ તબક્કા છે. ઓકે, તો બ્રહ્મેથી પરમાત્મેથી ભગવતીથી શબ્દતે એક નાના એવા ઉદાહરણથી આપણે આ વાતને સમજવાની કોશિશ કરીશું. શ્રીલ પ્રભુપાદજીએ સૂર્ય દ્વારા સમજાવવાની કોશિશ કરી છે કે તમારા ઘરમાં સૂર્યપ્રકાશનું કિરણ આવે તો તમે એવું માની લો કે આજ સૂર્ય છે, સૂર્યનું કિરણ આવે આજ નહીં ને. તમને ખબર છે કે સૂર્ય એક જુદી વસ્તુ છે અને આ ઘરમાં આવતો પ્રકાશ છે એ એમાંથી આવે છે. એમ ભગવાનના શરીરમાંથી નીકળતો પ્રકાશ એટલે કે બ્રહ્મ જ્યોતિ છે બરાબર. અને એ સૂર્ય ગ્રહ બરાબર એટલે કે એ બરાબર સૂર્ય ગ્રહ છે એ સ્થૂળ છે, અને એમાં આ જે સૂર્ય ગ્રહને જે પ્રકાશિત કરનાર જે શક્તિ છે બરાબર, એના ઉપર જે બિરાજમાન છે સૂર્ય નારાયણ છે. આ ઓરિજિનલ આપણી આજે આ જ્ઞાન હોય આપણને તો આપણે ઓરિજિનલ આઈડેન્ટિટી ખબર પડે કે ક્યાંથી આ પ્રગટ થયું. ઓકે, હવે ભગવાન કોને કહેવાય? વ્યાખ્યા ક્યાં આપી છે? વિષ્ણુ પુરાણ 6.5.47 વિષ્ણુ પુરાણ ની અંદર આપ્યું છે ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય સામશ્રી. ઘણા બધા વેદોને માને પણ પુરાણને ના માને બરાબર. તો શ્રીમદ ભાગવતમ સ્કંદ પહેલામાં એના માટે શ્લોક છે બરાબર, કે ચારે ચાર વેદ અને ઇતિહાસ અને પુરાણ એના 5મો વેદ તરીકે સ્વયં વેદ વ્યાસજીએ કીધો છે બરાબર. અને એમાંય ભાગવત પુરાણ છે એ અલ્ટિમેટલી સાર છે, સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. વિષ્ણુ પુરાણની અંદર પરાશર મુનિ છે એ લખે છે કે કોને ભગવાન કહેવાય? તો ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. કયા ઐશ્વર્ય? તો કે સમૃદ્ધિ હોય, ખ્યાતિ હોય, શક્તિ હોય, જ્ઞાન હોય, ત્યાગ હોય અને સુંદરતા હોય. આ 6 સંપૂર્ણ માત્રામાં હોય એને. કેટલું? સંપૂર્ણ માત્રામાં. તો શરૂઆત કરીએ સમૃદ્ધિ. ભગવાનની સમૃદ્ધિ કેટલી છે ભગવાન પાસે બરાબર? કેટલી સમૃદ્ધિ છે બોલો? કેટલી સમૃદ્ધિ છે ભગવાન પાસે? એની કઈ કલ્પના છે? અનમોલ અનમોલ. હા, બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી લખે છે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી એમ કહે છે કે ગોલોક વૃંદાવન ધામમાં કૃષ્ણની સહસ્ત્ર શત લક્ષ્મી સ્વરૂપા સેવા કરી. એક લક્ષ્મી નહીં, સહસ્ત્ર શત. અને મહેલો શેના બનેલા છે? ચિંતામણી નામના સ્ટોન બરાબર. કેવા વૃક્ષો છે? કલ્પ વૃક્ષ, જેની નીચે બેસીને જે કઈ ઈચ્છા કરો એ પ્રાપ્ત થાય. કેવી ગાયો છે? સુરભી. અનલિમિટેડ. ભગવાનની સમૃદ્ધિ કેવી છે? અનલિમિટેડ. આપણી પાસે ત્યાં થોડુંક હોય ત્યાં આપણે રોડ ઉપરથી 1 ફૂટ ઊંચા હાલવા માંડીએ, બાજુવાળાને જવાબ ના આપીએ બરાબર. પણ ભગવાન અનંત બ્રહ્માંડના માલિક છે, હજારો લક્ષ્મી એમની સેવા કરી રહી છે. ઓકે, તો આ સમૃદ્ધિ. ભગવાનની ખ્યાતિ કેવી છે? ભગવાનની ખ્યાતિ
યુગો યુગો સુધી ચાલે. આજે પણ તમે ને હું રામાયણ વાંચીએ તો એમ થાય કે હમણાંનો પ્રસંગ છે. બરાબર. રામચંદ્રજી છે આવ્યા ક્યારે? ત્રેતા યુગમાં. ત્રેતા યુગને કેટલા સમય થયા ખબર છે? કેટલો સમય થયો? અચ્છા, કળિયુગની અવધિ કેટલી? 4,32,000. વચ્ચે દ્વાપરની અવધિ કેટલી? 8,64,000. અને એની પેલા ત્રેતા આવ્યો. તો વિચાર કરી લો કે કેટલા વર્ષ થયા છે રામચંદ્રજી આ પૃથ્વી ઉપર પ્રગટ થયા છે. છતાં પણ આજે રામાયણ જોઈ એમ લાગે કે હમણાં. કૃષ્ણ લીલા આપણે સાંભળીએ વાંચીએ તો એમ થાય કે હમણાં કૃષ્ણ આવીને ગયા. 5,000 વર્ષ થયા છે. ગમે એવો કદાચ નેતા હોય, યશસ્વી હોય, દાની હોય, તપસ્વી હોય, બિઝનેસમેન હોય, ટોપ લેવલનો રિચેસ્ટ માણસ હોય, એની ખ્યાતિ કેટલા વર્ષ રહી? કેટલા વર્ષ? 100 વર્ષ, 200 વર્ષ? પૂરું. બરાબર ને? પછી પૂરું. ભગવાનની ખ્યાતિ કેવી છે? અનંત કાલથી બરાબર યુગો યુગો સુધી ચાલે. ભગવાનની શક્તિ કેવી છે? અનપેરેલલ. 7 વર્ષના હોય કૃષ્ણ અને પોતાની ડાબા હાથની ટટલી આંગળી ઉપર 7 દિવસ અને 7 રાત સુધી ગોવર્ધન પર્વતને ધારણ કરે છે. બરાબર. આપણાથી એક ગેસનો બાટલો ઉપડતા ન હોય, એમાંય નીચે ઓલું ટાયર વાળું ચકેડું ફિટ કરીને કિચનમાં લઈ જવું હોય, અને આપણે એમ કહીએ હું ભગવાન છું. ટ્રાય તો કરો એકવાર. બરાબર ને? 7 દિવસ અને 7 રાત કરી ગોવર્ધન. શાસ્ત્ર આના પ્રમાણ છે. ઓકે, આ ભગવાનની શક્તિ છે. ઘણી બધી ચર્ચાઓ થઈ શકે, ખાલી આના ઉપર 5 સેશન લઈ શકાય, 6 વસ્તુ ઉપર, પણ આપણી પાસે સમય મર્યાદા છે. જ્ઞાન. જ્ઞાન કેવું છે? બધું જ કૃષ્ણમાંથી આવે છે. ક્યાં લખ્યું છે? 15.15 વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. વેદો વાંચીને જાણવાના કોને છે? કૃષ્ણને. શ્રીમદ ભાગવતમ સ્કંદ પેલો, અધ્યાય પેલો, શ્લોક પેલો. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુહ્યંતિ યત સૂરય. બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપનાર કોણ? વેદ વાંચી કહે છે સ્વયં. સત્યમ પરમ ધીમહિ. સત્ય કોણ છે? સત્ય. સત્ય દસમ સ્કંદમાં બહુ ક્લિયરલી વેદવ્યાસજી લખે છે. સત્ય એટલે કૃષ્ણ, સત્ય એટલે મુકુંદ. બરાબર. એની વાત થઈ રહી છે. જ્ઞાનનો અલ્ટિમેટલી સોર્સ. ત્યાગ. બધું હોય અને બધું છોડવું. બરાબર. આને કહેવાય સાચું વૈરાગ્ય. ભગવાન ત્યાગ કરે છે. બરાબર. વ્રજ ખૂબ પસંદ છે, છતાં છોડીને જતા રહીએ છે. બરાબર ને? ત્યાગ. રામચંદ્રજી બીજી દિવસે સવારે જ્યારે રાજ્ય અભિષેક થવાનો હોય, બરાબર, પણ પિતાના એક વચનના કાજે બીજા દિવસે એ બરાબર ને સનિયા વાનપ્રસ્થિના કપડા પહેરીને આવી જાય છે. માતા પાર્વતી, લક્ષ્મણજી બધા બધું જ ઐશ્વર્ય છોડી અને વનમાં જવા માટે તૈયાર. કા? પિતાજીએ કીધું છે. આને કહેવાય ત્યાગ. આપણને કીધું હોય તો બરાબર, આપણે તરત કોર્ટમાં કેસ કરી દઈએ. 100 વારનું એક મકાન હોય ને જો એ આપણા બાપા આપણા નામે ના કરતા હોય ને 100 વારનું, તો આપણે પિતાજી ઉપર કેસ કરી દઈએ એમ છીએ. બરાબર. પણ ભગવાન ચતુર. બરાબર. ચક્રવર્તી શાસન જેને પ્રાપ્ત થવાનું હોય રામચંદ્રજીને, ને પિતાજી કહે છે કે વનમાં જતા રહ્યો. હા, જેવી આજ્ઞા તો. ત્યાગ. અને પછી સુંદરતા. કેટલા સુંદર છે કૃષ્ણ, કેટલા સુંદર છે રામ, કેટલા સુંદર છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ. કરોડો કામદેવ જે કૃષ્ણને જોવે અને બેભાન થઈ જાય છે. હું નથી કહેતો, બ્રહ્માજીના શબ્દ છે. જે કામદેવના ચરણ કમળની રજ બરાબર કામદેવનું જો આશીર્વાદ આ જગતમાં કોઈ સ્ત્રીને પ્રાપ્ત થાય તો એ સ્ત્રી આ બ્રહ્માંડમાં કહેવાય કે મિસ વર્લ્ડ બની જાય, મિસ યુનિવર્સ બની જાય. બરાબર. સુંદરી બની જાય. એ કામદેવના ચરણ કમળની રજ બરાબર કામદેવના આશીર્વાદ મળે તો. અને એવા હજારો કામદેવ જયારે જોવે છે કૃષ્ણને, એ ફેન્ટ બેભાન થઈ જાય છે. આ બ્રહ્માજી લખે છે. આ કૃષ્ણનું સૌંદર્ય છે. કંદર્પ કોટી. બરાબર. કંદર્પ. ઓકે, તો આ ભગવાનની વ્યાખ્યા થઈ. હવે આપણે આગલા સેશનમાં જઈએ. હવે અર્જુનનો પહેલો પ્રશ્ન શું હતો? અર્જુનનો પહેલો પ્રશ્ન કરુણા, દયા આવે છે. દયા આવે છે ને ભગવાન એના જવાબમાં 11 થી લઈને 30 શ્લોક, 20 શ્લોકનો ઉપયોગ કરે છે. અર્જુનની દયા ને એડ્રેસ કરવા માટે 20 શ્લોક, અને 20 શ્લોકમાં ભગવાન એક જ વસ્તુ સમજાવે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આત્માના ગુણો, બરાબર, પુનર્જન્મની ફિલોસોફી, આના વિશે ભગવાન ખૂબ ડિટેલમાં 11 થી લઈને 30 શ્લોકમાં સમજાવે છે. પણ મૂળ પાર્ટીશન આખું એક જ છે. એટલે પાર્ટીશન માંથી 1-2 શ્લોક હું તમને સમજાવીશ. બાકી આખું પાર્ટીશન એની આજુબાજુમાં ફરે છે. જે કઈ ફિલોસોફી છે, જે જ્ઞાન છે, તેના આજુબાજુમાં
તો કે શરીર અને આત્માની આજુબાજુમાં. તમે વાંચજો. તમે લેવલ 2 માં આવશો ત્યારે 700 શ્લોકો આપણે કવર કરીશું, ઈચ એન્ડ એવરી. ડન? ઓકે. તો આ પાર્ટીશનમાં આપણે આગળ વધીએ. 11મા શ્લોકથી ભગવાન ખરેખર આમ જોઈ તો ભગવદ ગીતાની શરૂઆત જ 11મા શ્લોકથી ચાલુ થાય, કારણ કે જ્ઞાન આપવાની શરૂઆત ભગવાન 11મા શ્લોકથી શરૂઆત કરે છે. શ્રી ભગવાન ઉવાચ અશોચાનન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાસ્ય ભાષસે ગતાસુન્ન નાનુ શોચંતિ પંડિતા. જેવા ગુરુ પદ ઉપર કૃષ્ણ બિરાજમાન થયા તરત જ કૃષ્ણનો કાન ખેંચે છે, સોરી અર્જુનનો કાન ખેંચે છે. શું કાન ખેંચે છે? વાતો તો બહુ પંડિત જેવી કરે છો, મોટી મોટી વિદ્વાન જેવી, હે પાપનો ભય, પરંપરાનો નાશ, કરુણા, કોઈ આનંદ નથી, વિદ્વાન જેવી વાતો કરે છો. પણ ખરેખર જે વિદ્વાન લોકો હોય ને અર્જુન, એ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ભગવાન સીધું ત્યાંથી ફિલોસોફીની ચાલુ કરે છે, કારણ કે આપણે શરીર નથી. આપણે કોણ છીએ? વી આર સોલ. આપણે આત્મા છીએ. જેનો જન્મ છે એનું મૃત્યુ છે, મૃત્યુ છે એનો જન્મ છે. વારંવાર વારંવાર વારંવાર. બરાબર? આપણે તો વારંવાર આવીએ છીએ, આગળ આવશે. બરાબર? 14મા અધ્યાયમાં. હવે આગળ કહે છે 12મા શ્લોકની અંદર કૃષ્ણ છે એ તમારા અને આપણા અને ભગવાન વચ્ચેનો તફાવત શું? ત્યારે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાદીપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વયમ. એવું ક્યારે નહોતું અર્જુન કે હું નહોતો, કે એવું ક્યારે નહોતું કે તું નહોતો. અર્જુન તું પેલા પણ હતો, તું ભૂલી ગયો છે. 4થા અધ્યાયમાં આવશે. અર્જુન તું ભૂલી ગયો છે, તું પેલા પણ હતો. આપણા કેટલા જન્મ થઈ ચુક્યા છે, તારા કેટલા જન્મ થઈ ચુક્યા છે, પણ તને યાદ રહેતા નથી, મને બધું યાદ રહે છે. આગળ કહેશે 4થા અધ્યાયમાં. અહીંયા ભગવાન કહે છે અર્જુન તું એવું નહોતું કે પેલા તું નહોતો, એવું નહોતું કે ભીષ્મ કર્ણ પેલા નહોતા, અને એવું નહોતું કે હું પેલા નહોતો. હું પેલા પણ હતો અને તમે પેલા પણ હતા. તમે જુદી આઈડેન્ટિટી છો, મારી જુદી આઈડેન્ટિટી છે. ભગવાન ક્લિયરલી કહે છે. આગળ 4થા અધ્યાયમાં કન્સેપ્ટ ક્લિયર થાય આપણને. એટલે ભગવાન એમ કે છે અર્જુન એવું નથી કે ભીષ્મ કર્ણને મારી નાખીશ તો બધા મરી જશે. બરાબર? એવું નથી. અચ્છા તું યુદ્ધ નહીં કરે તો એ બધા બચી જશે, એ બધા અમરપટો લઈને આવ્યા છે, મરવાના નથી, મરવાના જ છે. બરાબર? પણ જો એને એના કર્મનું ફળ આ જન્મમાં મળી જાય તો ભોગવવા માટે એને ફરીથી નહીં આવવું પડે. બીજું, અને તું ક્ષત્રિય છો ને તારે તારા ધર્મનું પાલન કરવું જોઈએ. ઓકે. આગળ ભગવાન, હવે જયારે ભગવાન અર્જુનને કીધું કે તું પેલા હતો, અત્યારે છો અને આગળ પણ રહીશ, તો અર્જુન કે તો પણ હું છું કોણ? પેલા હતો, હવે મને તો બધા ઓળખે છે અર્જુન તરીકે, મને ઓળખે છે ડોક્ટર જિજ્ઞેશ કોશિયા તરીકે, અથવા મારું દીક્ષાનું નામ જીતેન્દ્ર ગોપેશ દાસ, એ તો મને હમણાં મળ્યું. મારું નામ જિજ્ઞેશ છે એ તો મને છઠ્ઠીના દિવસે મારું નામ પડ્યું ને. તો છઠ્ઠીના દિવસ પહેલા હું કોણ હતો? બરાબર ને? છઠ્ઠા દિવસે નામ મળે ને, તો એ પેલા 6 દિવસ હું કોણ હતો? અથવા એની પેલા હું તો વારંવાર આવું છું, કોણ હતો? ત્યારે ભગવાન કહે છે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ તત્ર ન મુહ્યતિ. હે અર્જુન, જેવી રીતે બાળપણમાંથી તું, બરાબર, તારું શરીર યુવાનીમાં પરિવર્તિત થયું, યુવાનીમાંથી તું વૃદ્ધાવસ્થામાં પરિવર્તિત થાય છે, એમ આ આત્મા કોમન રહે. અત્યારે તમને કોઈ તમારો ફોટો બતાવે, બરાબર, તમે લોકો ઘણા બધા, નીરુબેન છે, અત્યારે નીરુબેન નો ફોટો નાનપણનો નીરુબેન ને બતાવે તો નીરુબેન શું કે આ હું છું, કે નહીં નીરુબેન? બરાબર ને? મીરા માતાજી તમને નાનપણનો ફોટો બતાવે તમે શું કહો? આ હું છું. કુણા કુણા ગાલ હોય, વાકડિયા વાળ હોય, બરાબર ને? બતાવે કોઈ ફોટો, જો પાડ્યો હોય એ સમયમાં સિસ્ટમ હોય તો બતાવે તો કે ને હા હું છું મીરા. બરાબર? પછી તમે યુવાનીમાં અત્યારે આટલા સુંદર દેખાવ છો નીરુબેન, મીરા માતાજી, યુવાનીમાં કેટલા સુંદર હશો? ફોટો બતાવે તો હા એ હું છું, કયો કે નહીં? રમેશ પટેલ પ્રભુ, હું છું. બરાબર? અને અત્યારે, અચ્છા તો તમારું શરીર તો એવું નથી ભાઈ. બાળપણમાં નાના નાના કુણા કુણા ગાલ, વાકડિયા વાળ, સરસ મજાનું કાળું એવું ટીલકું કરી દીધું હતું મમ્મીએ, એ છે તો નહીં અત્યારે આપણે, છતાં પણ તમે એમ કહો છો કે હું છું. તો એ હું કોણ છે? અથવા તમને કોઈ પૂછે કે આ હાથ કોનો છે, બરાબર, તમને ઉભા રાખું સ્ટેજ ઉપર, તમને પૂછું કે હાથ કોનો, તમે શું કહો? મારો. આ પગ કોનો? મારો. આ આંખ કોની? મારી. તમે એવું નથી કહેતા હાથ હું છું, આ આંખ હું છું, આ પગ હું છું, કે આ હૃદય મારું છે, કે હૃદય હું છું, એવું કઈ છે આપણે? હાથ કોનો? મારો.
તો જ્યારે તમે કોઈ વસ્તુને મારી કયો છો તો એ વસ્તુ જુદી છે ને તમે જુદા છો. સમજો છો? તમારી પાસે કાર છે, હું એમ કહું કે આ કાર મારી, તો કાર જુદી ને હું પોતે જુદો છું ને. તો તમે એમ કહો છો કે હાથ મારો છે અથવા શરીર મારું છે, તો શરીર જુદું છે ને તમે કોઈક બીજા છો, તો જ તમે કહો છો ને કે આ શરીર મારું છે. તો એ કોણ છે મારું કહેવા વાળો? એ આત્મા છે. વી આર સોલ, વી આર નોટ ધીસ બોડી. આપણે આ બોડી નથી, ભગવાન સમજાવે છે. ભગવાન અર્જુનને કહે છે, અચ્છા તો આત્માનો નાશ થઈ જાય, અર્જુન બધાને મારી નાખશે, બધા મરી જશે? ભગવાન કે નહીં. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકન ચેનમ ક્લેદયંતી આપો ન શોષે મારું. આત્માનો ક્યારે નાશ થતો નથી. શસ્ત્રથી કાપી ના શકાય, અગ્નિથી બાળી ના શકાય, પાણીથી ભીંજવી ના શકાય, પવનથી સૂકવી ના શકાય. આત્માનો કોઈ નાશ થતો નથી. ચિત્રકેતુ મહારાજની કથા શ્રીમદ ભાગવતમની અંદર સુંદર છે. બરાબર. ઐશ્વર્યશાળી રાજા, કોઈ પુત્ર નહીં. એક દિવસ એમના ગુરુ મહારાજ અંગીરા ઋષિ આવે છે અને રાજાનું મોઢું પડી ગયેલું જોવે છે. તો ગુરુ મહારાજ સમજી જાય, બોલ ને કે રાજન બોલો શું થયું? પુત્ર નથી. અંગીરા ઋષિ કે ભાઈ પુત્ર આવશે તો તું દુખી રહીશ, નથી તો તું દુખી છો, ભગવાનનું ભજન કર ને ભાઈ અત્યારે. તો કે ના પુત્ર, ભલા એને એમ કે પુત્ર આવશે તો કદાચ ઉડાવ હશે, સંપત્તિ બહુ વાપરી નાખશે, પણ કે જેવો હોય એવો આપણો તો ખરી કે ના, કે ગમે એમ કરીને પુત્ર થાય એવા મને આશીર્વાદ આપો. અંગીરા ઋષિ કે તથાસ્તુ. પુત્ર આવ્યો રાજન ત્યાં. બરાબર. ચિત્રકેતુ મહારાજને, હવે ચિત્રકેતુ મહારાજને પત્નીઓ ઘણી બધી. જે પત્ની દ્વારા પુત્ર આવ્યો ને એના પ્રત્યે આસક્તિ થઈ ગઈ, બીજી બધી પત્નીમાં ધ્યાન દેવાનું બંધ કરી દીધું, બીજી બધી પત્નીઓને પ્રેમ આપવાનું બંધ કરી દીધું. બીજી પત્ની રાણીઓ ભેગી થઈ અને નક્કી કર્યું કે રાજા આપણને પ્રેમ કરતા નથી, રાજા આપણને સમય નથી આપતા. આનું કારણ શું? તો કે નવો આવેલો રાજકુમાર. તો આનું સોલ્યુશન શું? બધે ભેગી મળી અને નાના એવા રાજકુમારને ઝેર આપી દીધું. નાના એવા બાળકને ઝેર આપી દીધું. નાનું એવું બાળક મરી ગયું ઘોડિયામાં. અને આ સાંભળીને ચિત્રકેતુ મહારાજ અને આખું જેનું જે રાજ્ય હતું શોકમાં ડૂબી ગયું. કાળો કલ્પાત કરે છે. એ સમયે ફરીથી અંગીરા ઋષિને નારદજી પ્રગટ થાય છે અને ત્યારે ચિત્રકેતુ મહારાજ રડતા રડતા કહે છે કે મારો દીકરો જતો રહ્યો, પણ છેલ્લી એનો વાત પણ એમની સાથે મારી થઈ નહીં. ત્યારે નારદજી પોતાના યોગ શક્તિના બળે ઉચ્ચિષ્ટ થયેલો આત્માને ફરીથી આહવાન કરીને બોલાવે છે અને બાળક ઊભું થાય છે ઘોડિયામાંથી. ત્યારે નારદજી એમ કહે છે તમારા પિતાજી તમારી સાથે વાત કરવા માંગે છે. બરાબર. ત્યારે બાળક એમ કહે છે કે કયા પિતાજી, કયા જન્મના પિતાજીની તમે વાત કરો છો? હું તો કેટલી વખત અહીંયા આવ્યો છું, મનુષ્ય તરીકે આવ્યો છું, ગાય તરીકે આવ્યો છું, ભેંસ તરીકે આવ્યો છું, કૂતરા તરીકે આવ્યો છું, સ્વર્ગમાં રાજા તરીકે, દેવ તરીકે, ગંધર્વ તરીકે, યક્ષો તરીકે અનંત જન્મો થયા છે મારા. તમે કયા જન્મના પિતાની વાત કરો છો? જયારે ચિત્રકેતુ મહારાજ આ સાંભળે છે એના પગની નીચે જમીન સરકી જાય છે. જેના માટે કાળો કલ્પાત હું કરું છું તો મને ઓળખવા માટે તૈયાર નથી. કારણ કે બધી જ આઈડેન્ટિટી છે શરીર સાથે જોડાયેલી છે. જે કાંઈ તમારું ઘર હોય, પરિવાર હોય, સંસાર હોય, સંપત્તિ હોય, જેવું શરીર છૂટી ગયું, તમારા એકદમ પ્રેમાળ પિતા હોય, તમારો પ્રેમાળ દીકરો હોય, પ્રેમાળ પત્ની હોય, એ બધા એક રાત વધારે તમને ઘરમાં રોકાવા દેવાના નથી. બરાબર. આખો સમાજ બહાર છે ને ખંભે પન્યું રાખીને ઉભો હશે, કાઢો કાઢો, ઉતાવળ છે, જલ્દી. અને તમારું નામ પડી જશે બોડી અંદર, બોડી અંદર પડ્યું નામ નીકળી જશે. કોઈ એમ નહીં કે અંદર આ જે તે વ્યક્તિ સૂતો છે, નહીં, બોડી અંદર છે. તો એ ગયું કોણ ભાઈ? હવે બોડી પડ્યું રહ્યું તો ગયું કોણ? એ ગયું એ આત્મા. ચેતન આત્મા જતો રહ્યો, બધા સંબંધો પૂરા થયા. બરાબર. આત્માને કોઈ સાથે સંબંધ નથી. આત્માને એક જ સાથે સંબંધ છે. કોની સાથે? મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન, ભગવાન સાથે. આત્માને બીજા કોઈ સાથે સંબંધ નથી. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણર નિત્ય દાસ. જીવ હંમેશા કૃષ્ણનો નિત્ય દાસ હતો, છે અને રહેશે. એ તો અહીંયા માયામાં પડીને ભૂલી ગયો છે. એટલે એવું લાગે કે આ મારી પત્ની છે, આ મારા બાળકો છે, આ મારા પિતાજી છે, હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું ભારતીય છું, હું અમેરિકન છું, મારી આ જાતિ છે, હું દરબાર છું, હું પ્રજાપતિ છું, હું કુંભાર છું, વોટેવર. શરીર સાથે જોડાયેલી આઈડેન્ટિટી છે. આત્માની આઈડેન્ટિટી આ નથી. આત્માની આઈડેન્ટિટી છે જીવર સ્વરૂપ કૃષ્ણર નિત્ય દાસ. આ સાંભળે છે જ્યારે, ત્યારે ચિત્રકેતુ મહારાજને જ્ઞાન થાય છે. આત્મા અને પરમાત્મા વિશે ખૂબ ઊંડો સંવાદ થાય છે અને ચિત્રકેતુ મહારાજ ભગવાનના પરમ ભક્ત બને છે. આ પેલા પ્રશ્નનો જવાબ, અર્જુનની કરુણાને પાયા વિહોણી ભગવાન કહે છે. ઓકે. બીજો અર્જુનનો પ્રશ્ન કોઈ આનંદ નથી. બરાબર. અર્જુન કે આમાં કોઈ આનંદ નથી, બધા મરી જશે તો
અરે ભગવાન 31 થી લઈને 37 શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કોઈ આનંદ નથી અર્જુન, હતો વા પ્રાપ્ત સ્વર્ગ, હણાઈ જઈશ ને તો સ્વર્ગ મળશે, જીતવા વા ભોગશે મહિમ, જીતી જઈશ તો રાજા બનીશ. કારણ કે યુધિષ્ઠિર મહારાજ રાજા બનશે ચક્રવર્તી, તો કેટલાય રાજ્ય અર્જુનને પણ મળશે. બરાબર, અને આમે મોટો ભાઈ રાજા છે તો આમનું સ્ટેટસ બરાબર રાજા જેટલું ને. તો હતું આ પ્રાપ્ત સ્વર્ગ, જીતવા ભોગશે મહિમ, તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય. કેવી રીતના વાત કરીશ કે કોઈ આનંદ નથી? બે હાથમાં લાડુ છે, જીતી જઈશ તો રાજા બનીશ, હારી જાય તો સ્વર્ગમાં જઈશ. શું કામ સ્વર્ગમાં જઈશ? તો કે આ ધર્મ ક્ષેત્ર છે. ધર્મની સાઈડમાંથી લડનારા જે કોઈ મૃત્યુ પામવાના છે યુદ્ધભૂમિ ઉપર, એ બધાને ઉચ્ચ લોકની ગતિ પ્રાપ્ત થવાની છે. ભગવાનનું સ્વયંનું વરદાન કુરુક્ષેત્ર ઉપર. તો હવે ભાઈ આમાં આનંદ નથી ને ક્યાં વાત કરે છો? ને ભગવાન અર્જુન આગળ કહે છે કે અર્જુન આનંદ નથી એવી વાત કરે છો, બરાબર, પણ અર્જુન તું જો આ યુદ્ધભૂમિ ઉપરથી ભાગી જાય તો તારા શત્રુ તને કડવા વેણથી તારું વર્ણન કરશે, તારા સામર્થ્યને ધિકાર છે. ક્ષત્રિય તરીકે આનાથી વધારે તને બીજું શું દુઃખદાયી હોય? ક્ષત્રિયને, અરે તમે જો હમણાંના ક્ષત્રિય ગળું કપાઈ જાય પણ ગળું નમે નહીં. ખબર છે ને આપણા ક્ષત્રિયો, બરાબર, મહારાણા પ્રતાપ, બરાબર, છત્રપતિ શિવાજી મહારાજ, બરાબર છે, સનાતન ધર્મ માટે, હિન્દુ ધર્મ માટે કદાચ સામે લાખોનું ટોળું હોય ને તો એકલો શૂરવીર ઉભો હોય, માથું નમે નહીં. કપાઈ જાય તો વાંધો નથી, અરે માથા કપાઈ ગયા પછી ધડ લડતું હોય, આવા દાખલા પણ છે ભારત ભૂમિ ઉપર. કેટલાય ધડ ક્યાંય સુધી લડતું હોય, કેટલાયને ધડ મારી નાખે, માથું કપાઈ ગયું હોય. તો ભગવાન કે તારા માટે આનાથી વધારે શું દુઃખદાયી હશે? ભાગી જા છો તું ક્ષત્રિય થઈને, આનંદની વાત કરે છો. યુદ્ધભૂમિ છોડીને જઈશ તો તને આનંદ થશે, શું લાગે છે જંગલમાં જઈશ તો? બરાબર, તો આ સૌથી મોટું દુઃખ છે. ત્રીજો પ્રશ્ન અર્જુનનો હતો, ભગવાન પાપ નહીં લાગે આ બધાને મારી નાખશું તો આપણે? બરાબર, ત્યારે ભગવાન એને 33મો, 38મો અને 53મા શ્લોકમાં એડ્રેસ કરે છે અને ભગવાન એને કહે છે કે અર્જુન, યુદ્ધ કરવાનો તારો સ્વધર્મ છે. તું ક્ષત્રિય છો, બરાબર, અધર્મ થતો હોય, તારી પાસે શક્તિ છે, તારી પાસે જ્ઞાન છે, અને જો તું ચૂપ રહે તો તું મોટો પાપી છો. આના પાપનું ફળ તને લાગશે. આને કહેવાય સાચો ક્ષત્રિય. ખાલી બરાબર બ્લેક કલરની થાર લઈ લેવાની, પાછળ આમ બે તલવાર રાખી દેવાની અને નીચે લખી દેવાનું ક્ષત્રિય, એવું નહીં. ક્ષત્રિય એને કહેવાય જેનામાં જોમ હોય. 18મા અધ્યાયમાં આવશે, જ્યાં કે અધર્મ હોય તો ક્ષત્રિય બરાબર ઉભો રહેવો જ હોય. પછી સામે કદાચ બરાબર 100 માણસો હોય તો પણ એને કહેવાય ક્ષત્રિય. બરાબર, તો ભગવાન કહે છે તું અહીંથી ભાગી જઈશ ને, તું ક્ષત્રિય છો, તારો ધર્મ હતો કે અધર્મીઓનો નાશ કરવો, અને ભાગી જઈશ તો તું યોદ્ધા તરીકે ને તારી કીર્તિ ગુમાવીશ, અને આ મોટું પાપ છે. તો ભગવાન પાપ નહીં લાગે? ભગવાન કે નહીં. નેહાભિક્રમ નાસ્તોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય. ધર્મના રસ્તા ઉપર મારી ધર્મ એટલે શું? ધર્મ તું ભગવત સાક્ષાત, ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ. ભગવાન જે બોલે છે ને ધર્મ કહેવાય. કૃષ્ણ એ બોલી રહ્યા છે, બરાબર, યુદ્ધ કર મારી પ્રસન્નતા માટે. બરાબર, તો હવે અર્જુન જો આ ભગવાનની પ્રસન્નતા માટે અલ્પમપ્યસ્ય થોડુંક પણ કરશે તો ભગવાન કે ત્રાયતે મહત્વ ભયાત, મહાન ભયમાંથી રક્ષણ કરીશ, પાપની ચિંતા ના કરીશ અર્જુન, ડોન્ટ વરી. તો અર્જુનનો ત્રીજા પ્રશ્નનો જવાબ. અને ભગવાન અર્જુનને નિષ્કામ કર્મનો ઉપદેશ આપે છે અને કહે છે કે તારું નિયત કર્મ કરવાનો તને અધિકાર છે. કર્મની એવા અધિકાર હસ્તે માં ફલે સુકદાચન માં કર્મ ફલે તુર્ભુ માતે સંગવસ્ત્વ અકર્મણી. કર્મ તો કરવું જ પડશે અર્જુન, ફળોની ચિંતા ના કરીશ. બરાબર, તું ક્ષત્રિય છો ને યુદ્ધ કર. આ શ્લોકને આપણે આવતીકાલે પણ સમજશું. ચોથો પ્રશ્ન અર્જુનનો હતો, પરંપરાનો નાશ થઈ જશે, કારણ કે બધા વડીલોનું મૃત્યુ પામશે તો કોણ શીખડાવશે? જો એક ફોરેનર ડિવોટી છે પ્રભુજી, નાના એવા બાળકને ધોતી પહેરતા શીખડાવે છે. ઘરમાં પિતા નો હોય, દાદા નો હોય, કોણ શીખડાવશે તિલક કરતા, ધોતી પહેરતા? કોણ સંસ્કારોનું સિંચન કરશે? બરાબર, માં કરી શકે, બરાબર, પણ વિચાર કરો કે પુરુષો જ ના હોય આજુબાજુના કેટલાય બધા ઘરમાં, અને પછી કેટલાય બધા વિધર્મીઓ હોય, બરાબર, શોષણ કરી શકે છે ને, સ્ત્રીનું શોષણ કરી, કારણ કે સ્ત્રીનો સ્વભાવ કોમળ હોય, ઇમોશનલ હોય. બરાબર, તો અર્જુન કહે છે પરંપરાનો નાશ નહીં થાય. ત્યારે ભગવાન કહે છે પરંપરાની ચિંતા ના કર. ત્રૈગુણ્યા વિષયા વેદાને ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દંદો નિત્ય સસ્તવસ્તો યોગક્ષેમમ વાહ યોગક્ષેમ નિર્યોગક્ષેમ આત્મવાન. કે વેદોમાં જે કઈ આપ્યું છે પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન થયું, જે કઈ પરંપરા વોટેવર, પણ અર્જુન 3 ગુણોથી પરે થઈને વિચાર કર, ઉપર જઈને વિચાર કર.
બરાબર. અને આગળના શ્લોકમાં યાવનાર્થ ઉદપાનેમાં ભગવાન એમ કે છે ઉદાહરણ આપીને, બરાબર, કે નાના નાના કુવા હોય એનાથી જે હેતુ સરે, વિશાળ જળાશય એક હોય તો બધા હેતુ સરી જાય ને. પેલાના જમાનામાં ગામડામાં અલગ અલગ કુવા હતા. વાસણ ધોવાનો કુવો જુદો હોય, ભગવાનની પૂજા અર્ચના કરવા માટેનો કુવો મંદિરમાં જુદો હોય, કપડા ધોવા માટેનો પીવાના પાણીનો જુદો હોય. પણ જો એ જ ગામમાં એક સ્વચ્છ જળ, બરાબર, નદી વહેતી હોય તો બધાને ઉપયોગમાં આવી જાય. નદીનું પાણી બરાબર બધી જગ્યાએ એપ્લાય થાય, સેમ બધી જાતિ હોય, ગમે વોટેવર, બરાબર. એવી રીતના એમ કે છે કે આ બધી નાની નાની પરંપરાની ચિંતા ના કર, પણ જો જયારે યુધિષ્ઠિર મહારાજ ગાદી ઉપર બેસી જશે ને, સાક્ષાત ધર્મરાજ છે, એ પરંપરાને એસ્ટાબ્લિશ કરી દેશે. તારે કઈ ચિંતા કરવાની જરૂર નથી, બધા આશયો સિદ્ધ થશે. અને છેલ્લો પ્રશ્ન અર્જુનનો, અનિર્ણયતા, કાંઈ સમજાતું નથી, શું કરવું ભગવાન? ત્યારે ભગવાન 41મા શ્લોકમાં કહે છે વ્યવસાયિત્મિકા બુદ્ધિ. કેવી બુદ્ધિ હોવી જોઈએ? વ્યવસાયિત્મિકા. વ્યવસાયિત્મિકા એટલે કેવું? બિઝનેસ માઇન્ડ. કેમ વધારે પૈસા કમાવા? અરે આત્માનો ઓરિજિનલ વ્યવસાય શું છે? પૈસા આત્મા માટે જરૂર છે, પૈસા શરીર માટે જરૂર છે. ભોગ, ઇન્દ્રિય, મજા શરીરનો વિષય છે, જેના માટે મનુષ્ય શરીર મળેલું નથી. ભાગવતમ ખોલો, પ્રહલાદ મહારાજનો ઉપદેશો વાંચો, બરાબર, શાસ્ત્રો વાંચો તો ખ્યાલ આવે મનુષ્ય જન્મ છે દુર્લભ છે. શેના માટે છે મનુષ્ય જન્મ? મનુષ્ય જન્મ 84 લાખ યોની અને ભગવત ધામ વચ્ચેનો બ્રિજ છે. માત્ર આ એક જ એવી યોની છે કે જ્યાંથી તમે અપલિફ્ટ થઈને ભગવત ધામમાં જઈ શકો છો. બીજી કોઈ પણ યોનીમાં આ ફેસિલિટી મળતી નથી. જેવા કર્મ મનુષ્ય જન્મમાં કરશો એ મુજબના કર્મ પ્રમાણે નેક્સ્ટ બોડી તમને પ્રાપ્ત થશે, જેનું ચર્ચા આપણે 14મા અધ્યાયમાં આપણે કરવાના છીએ. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. ડન. તો ભગવાન કહે છે કે વ્યવસાયિત્મિકા, ઓરિજિનલ વ્યવસાય કોનો? આત્માનો. આત્માનો શું વ્યવસાય છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્ય દાસ, ભગવાનની શુદ્ધ ભક્તિ, નરસિંહ મહેતા, મીરાબાઈ, સંત તુકારામ, બરાબર, ઓરિજિનલ વ્યવસાય. આવી જો જેની બુદ્ધિ હોય, ભગવાન કે એ કે કુરુનંદન, એનો ગોલ તો ફિક્સ જ છે, એને કોઈ અનિર્ણયતા નથી. પણ જેની બુદ્ધિ બહુ શાખા અનંતાશ્ચ, અલગ અલગ શાખામાં વિભાજિત છે, તો બરાબર, જેની બુદ્ધિ અવ્યવસાયી નામ હોય તો કે એ અલગ અલગ શાખામાં વિભાજિત રહેવાની છે, એ નિર્ણય ઉપર આવી શકતા નથી. એમ ભગવાનના ભક્તો એકદમ ક્લિયર હોય એના ગોલ. પણ તમે જુઓ આજુબાજુમાં ગોલ શું છે? તો કે આ ગોલ છે, પેલો ગોલ છે પૈસા કમાવા, રૂપિયા, પૈસા, ધન, ગાડી, સંપત્તિ, બરાબર, એટલું મેળવી લે પછી તો કે હજી આ, એટલું મેળવી લે પછી તો કે હજી આ બાકી, હજી બા. તો ભગવાનના ભક્તોનો પૂછો ગોલ શું છે? ભગવાનના ચરણ કમળમાં મન લાગે, આ જીવનનો ગોલ છે. એ કે હકુરુ નંદન, ગમે એમ કરીને એને કેને પ્રકારે. ઓકે, તો 5 પ્રશ્ન 5 જવાબ, બરાબર. અને આ બધી ચર્ચાઓ પછી અર્જુન એમ થાય કે આ 5 પ્રશ્ન 5 જવાબ જાણી લે ભગવાન, એ વ્યક્તિ કેવો હોય, બરાબર, કેવી રીતના ચાલે, કેવી રીતના બેસે, આ બધું આવે છે. ત્યારે બીજા પ્રશ્ન પૂછવાનું ચાલુ કરે ત્યારે ભગવાન સ્થિત પ્રજ્ઞાના લક્ષણો વિશેની ચર્ચાઓ ચાલુ થાય 55મા શ્લોકથી. અને ભગવાન એને સ્થિત પ્રજ્ઞ તરીકે ઓળખાવે છે. અને છેલ્લે 62 અને 63મા શ્લોકમાં કોઈ પણ વ્યક્તિનું પતન થાય, રાતોરાત થાય, કોઈ દેણામાં ડૂબી જાય છે, કોઈની નામના કોઈ આત્મહત્યા કરી લે છે, રાતોરાત, તાત્કાલિક નથી થતું. 8 તબક્કા છે. ધ્યાયતો વિષયાન પુંસ્ય સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધોપી જાયતે. ચેન ક્યાંથી ચાલુ થઈ? ધ્યાયતો ચિંતન કરવાથી, કન્ટમ્પ્લેશન કરવાથી, દ્રષ્ટવા નથી કીધું અહીંયા, બરાબર. ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરવું, પછી એમાં શું થાય? સંગસ્તેષુ ઉપજાયતે, રોડ ઉપર જાય, બરાબર, મર્સિડીઝ સરસ મજાની જાતી હોય, બરાબર, અને આપણે જોઈએ, જોવામાં વાંધો નથી, પણ પછી એનું ચિંતન થાય ઘરે આવીને, સાલું આપણી પાસે મર્સિડીઝ નથી, આપણી પાસે હોય તો કેવું સારું. આપણી અલ્ટો લેવાની તેવડ હોય નહીં, અને આપણે ચિંતન જો મર્સિડીઝનું ઘરે આવીને કરતા હોઈએ, અને હવે ગમે તે થાય એમાં આપણને રાગ થાય, મર્સિડીઝમાં આસક્તિ થઈ જાય, તો શું થાય? આસક્તિ થવાથી સંગાત સંજાયતે કામ, કામ એને ભોગવવાની ઈચ્છા થાય. આવું જ ઉદાહરણ તમે સ્ત્રીનું પણ લઈ શકો. રોડ ઉપર જતા હોય, કોઈ સુંદર સ્ત્રી જોવા મળે, બરાબર, નજર પડે, જોવામાં વાંધો નથી, જોઈને તમે વિચારી શકો કે હા ભગવાનની શક્તિ છે, બરાબર, ભગવાને કેટલા સુંદર બનાવ્યા છે, ભગવાનના સેવક છે, ભગવાનની દાસી છે, બરાબર. આપણી ભોગવવી યોગ્ય વ્યક્તિને આપણા માટે માં સમાન છે, માતાજી છે. ઇસ્કોનના ભક્તો પોતાની પત્ની સિવાય બધાને માતાજી કહે છે, જગતમાં બધી સ્ત્રીઓને, બરાબર. તો
હવે આપણે જાય ને જોઈએ સુંદર સ્ત્રી છે, ઘરે આવીને એનું ચિંતન ચાલુ થાય, એનામાં આસક્તિ થાય, પછી એને ભોગવવાની ઈચ્છા થાય, સંગાત સંજાય તે કામ, અને પછી એ ના મળે તો કામાત ક્રોધો બીજાયતે, ક્રોધ આવે. અથવા ધારો કે મર્સિડીઝ ગમે એમ કરીને લઈ પણ લીધી, બરાબર, માન હપ્તે, અને પછી લઈને બજારમાં ગયા અને પાછળથી કોઈ બાઇક વાળાએ ટોચો મારી દીધો અને ગોબો પડી ગયો, પછી તો દરવાજો ખુલે ને સરસ મજાના શ્લોકો નીકળે, કામાત ક્રોધો બીજાયતે. શું થાય? કામાત ક્રોધો બીજાયતે. પછી શું થાય? અહીંયા સાયકલ પૂરી થાય? નહીં. ક્રોધાત ભવતી સમોહ. હવે જ્યારે વ્યક્તિને ક્રોધ આવે ત્યારે શું થાય? ડિલ્યુઝન, સમોહ. સમહાત સ્મૃતિ વિભ્રમ. સમોહ, જ્યારે સમોહ થઈ જાય ને ત્યારે એને ખબર ના પડે હવે શું કરવું શું નથી કરવું, અને પછી સ્મૃતિનો નાશ થઈ જાય, સ્મૃતિ વિભ્રમ. બરાબર. ક્રોધાત ભવતી સમોહ. સમોહમાં શું સારું શું ખરાબ ભૂલાઈ જાય, હું કોણ છું ભૂલાઈ જાય, ગાડીનો દરવાજો ખુલે, સામાન્ય સ્ક્રેચ પડ્યો હોય ભૂલાઈ જાય કે હું કોણ છું, બરાબર, કેવું મારું વર્તન હોવું જોઈએ, બધું ભૂલાઈ જાય. પછી સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિનો નાશ. સ્મૃતિ ભંસાત બુદ્ધિ નાશો, બુદ્ધિનો નાશ થઈ જાય. અચ્છા, સ્મૃતિ વિભ્રમ કઈ થાય? મેમરી લોસ. કઈ મેમરી લોસ થાય? તો કે આની પેલા આવી રીતના છે ને આપણી તેવડ નહોતી અને આપણે એકવાર ઓડી લીધી હતી લોન ઉપર, પછી બેંક વાળા પાછા ખેંચી ગયા હતા, બાઉન્સરો ઘરે આવ્યા હતા. અથવા તો આની પેલા કોઈક આવી સ્ત્રી જતી હતી ને રોડ ઉપર, બરાબર, જોયું તું, ચિંતન કર્યું તું, ભોગવવાની ઈચ્છા થઈ હતી, પાછળ ગયા હતા અને એના બે ભાઈ આવ્યા હતા પાછળ અને ધોકે ધોકે બે પગ તોડી નાખ્યા હતા, બરાબર, હોસ્પિટલમાં, ઓર્થોપેડિક હોસ્પિટલમાં 2 મહિના રહેવું પડ્યું હતું. આ સ્મૃતિનો વિભ્રમ થઈ જાય, ભૂલાઈ જાય, ફરીથી ભૂલાઈ ગયું. આગળની જે પનિશમેન્ટ મળી ને, સજા, એ ભૂલાઈ ગઈ, સ્મૃતિ વિભ્રમ. અને જ્યારે સ્મૃતિનો વિભ્રમ થાય ત્યારે શું થાય? બુદ્ધિનાશ, બુદ્ધિનો નાશ. પછી તો પૂરું, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. ગમે તે થાય એ તો મારી ના થઈ તો કોઈની ના થવી જોઈએ, બરાબર ને, ભોગવી તો છે જ ગમે એમ કરીને. પછી હાથમાં એસિડની બોટલ લઈ અને એસિડ ફેંકી દેવાનું મોઢા ઉપર, બરાબર. કોઈ પણ, અથવા તો એવી વસ્તુઓ વેડવા માટે શું કરવાનું? કાળા બજારી કરવાની ધંધાની અંદર. મર્સિડીઝ લેવી છે, ઓડી લેવી, શું કરવાનું? કાળા બજાર કરો, નીતિ નિયમોને નેવે મૂકી દો, બરાબર છે ને. આજુબાજુમાં કરી રહ્યા છે ને માણસો. ક્યાંય નીતિમત્તા જોવા મળે છે? એક પણ બિઝનેસમાં બતાવો નીતિમત્તા છે ક્યાંય? લગભગ નીતિમત્તા મરી પરવારી છે બધી જગ્યાએ. બુદ્ધિનાશા. તો શું થાય? બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. અલ્ટિમેટલી શું થાય? પતન, પતન થાય, બરાબર. છેલ્લે વિનાશ થાય. અજામિલની કથા શ્રીમદ ભાગવતમમાં છે, ક્યારેક ચર્ચા કરીશું આપણે આગળ. તો આવી રીતના આ 8 તબક્કા છે. કોઈ વ્યક્તિ જો સમજી જાય, બરાબર, અને જેટલો વહેલો એમાંથી બહાર નીકળી જાય તો એમાંથી બહાર નીકળી શકે છે. કોઈ પણ વ્યક્તિ આત્મહત્યા કરતું હોય, કોઈ પણ વ્યક્તિનું ધન અચાનક જ જતું રહેતું હોય, અચાનક નથી થયું, એની પાછળ આખી એક ચેન કેટલાય સમયથી ચાલુ થઈ હતી. કોઈ આત્મહત્યા કરે છે તો એક ચેન કેટલાય સમયથી ચાલુ થઈ છે. જો ઘણી વખત તમે જો મોટા મોટા સંત મહાત્માઓ છાપાએ ચડી જતા હોય છે, ન્યૂઝપેપરમાં, કેટલા બધા સંત મહાત્માઓ જેલમાં જાય, કેટલાય સુસાઇડ કરે. તો એ કઈ આપણને એક દ્રશ્ય દેખાણું, પણ એની પાછળનું જે 8 તબક્કા જે હતા ને આપણા દ્રશ્યમાન નથી. એ વ્યક્તિને ખબર છે શું આ ચેન ચાલુ થઈ, ક્યાં આસક્તિ થઈ ગઈ, ક્યાં ધ્યાયતો થઈ ગયું, ક્યાં કામ ભોગવવાની ઈચ્છા થઈ ગઈ, બરાબર, ક્યાં બુદ્ધિનો નાશ થયો, એ વ્યક્તિ જાણતો હોય. તાત્કાલિક થતું નથી. આ સાથે તમારો બીજો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ વેવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીલ ગુરુ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે.